हरे हरे। जय राधा गोविंद राधा गोविंद राधे, जय गौर निताई गौर निताई, गौर निताई जय गौर निताई। जय जय प्रभुपाद प्रभुपाद प्रभुपाद, जय प्रभुपाद। हरे कृष्णा सर्वे ने। हरे कृष्ण माता जी। हरे कृष्णा शोभना। हरे कृष्ण माता जी। हरे कृष्णा। હૃદયપૂર્વક સ્વાગત કરું છું શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ ઇસ્કોન નંતુર મંગલુરુ નવદીથી। તો આજના સેશનની આપણે શરૂઆત કરીશું। સૌ પ્રથમ શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણમાં આપણે વંદન કરીએ। ભગવાનના શાશ્વત ભક્ત અર્જુનજીને વંદન કરીએ। પરમ પૂજ્ય જય પતાકા સ્વામી મહારાજ, નામનિષ્ઠ દાસ પ્રભુજી, ધર્મિષ્ઠ પ્રભુજી, જેટલા પણ ટીચર્સ એન્ડ વોલન્ટિયર સેવા આપી રહ્યા છે, અને શ્રીલા પ્રભુપાદજીના ચરણમાં આપણે વંદન કરીએ। મંગલાચરણથી આજના આ સેશનની આપણે શરૂઆત કરીએ। ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મીલિतं येन तस्मै श्री गुरुवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदामयं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगणरघुनाथान्वितं सजीवं साद्वैतं सावधूतं परिजनों सहितं श्रीकृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सगणललिता श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो। अनंत कोटि वैष्णव वृंद की जय, श्रीला प्रभुपाद की जय, ग्रंथना श्रीमद्भागवतम भगवद गीता की जय, सद्गुरुदेव की जय। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्णा एवरीवन। हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण माता जी। हरे कृष्णा। गोपाल कृष्ण प्रभु जी, आरती माता जी, अनीता माता जी, अंकिता माता जी हरे कृष्णा, बापू जी हरे कृष्णा, बेला माता जी हरे कृष्णा, दर्शना भट्ट माता जी, हेमा माता जी हरे कृष्ण माता जी। हरे कृष्णा। शोभना माता जी, उर्वशी माता जी, रेडमी जे कोई पण होय हरे कृष्णा। उर्वशी जी बेबी सौने हरे कृष्णा। આજના અધ્યાયની આપણે શરૂઆત કરીશું। અધ્યાય 12 અને આજે ભક્તિ યોગ આપણે શીખી રહ્યા હતા। તો આ મોડ્યુલનું આ લાસ્ટ ચેપ્ટર છે। 6 ભાગોમાં આપણે વિભક્ત કર્યા હતા। તો પહેલા જે 6 ચેપ્ટર હતા એ કયા વિષયમાં હતા? 1 થી લઈને 6 સુધીના જે કર્મયોગ, કર્મયોગ, અને લાસ્ટના જે છે અધ્યાય 13 થી લઈને 18 સુધીના એ કયા વિષય ઉપર રહેશે? જ્ઞાન યોગ, જ્ઞાન યોગ। વચમાં જે આપેલું છે ભક્તિ યોગ। શું કામ વચમાં આપેલું છે? મોતી હંમેશા ચીપની વચ્ચે હોય છે ને, અને સેન્ડવિચ રાઈટ। મોતી છે એ હંમેશા જે ચીપલો હોય એની વચમાં હોય છે, શેલની વચમાં આમ સિક્યોર્ડ હોય છે ને। તો આવી જ રીતે સાર છે આખી ભગવદ ગીતાનો જે સાર છે એ છે ભક્તિ યોગ। અમૃત સમાન આ જ્ઞાન છે, તો એને એટલા માટે વચમાં રાખેલું છે ખૂબ સાચવીને। તો ઘણા બધા લોકો હોય છે ડે 1 માં જોઈન થતા હોય છે, ડે 1, ડે 2, ડે 3 ને વધુમાં વધુ તો ડે 5 સુધી। તો
તો ડે 6 સુધી આવી નથી શકતા અને છઠ્ઠા અધ્યાયમાં ધ્યાન યોગમાં જયારે 47 નંબરના શ્લોક પર આવીએ તો આપણને ખબર પડે કે ભગવાન યોગી એટલે કે કયા યોગીને સાચો યોગી કીધો છે. ભગવાન પોતે કહે છે કે જે ભક્તિ પરાયણ છે, ભગવાનની ભક્તિને સેવા કરે છે, આવો જે યોગી છે એ શ્રેષ્ઠ છે અને ભગવાનની ખૂબ પ્રિય છે. તો ભક્તિ યોગ ની શરૂઆત કરવા આપણે જઈ રહ્યા છીએ. તો આજના અધ્યાયની આપણે શરૂઆત કરીશું. અધ્યાય 12 ની ઝાંખી છે તમારી સમક્ષ છે. 4 ભાગોમાં વિભક્ત કરી શકાય છે. અર્જુનજી પૂછપરછ કરવાના છે વ્યક્તિવાદ કે નિરાકારવાદ એના વિશે પૂછપરછ કરવાના છે. પછી ભગવાન છે એ આન્સર આપવાના છે કે વ્યક્તિવાદી વર્સેસ અવ્યક્તવાદીમાં કૃષ્ણ ભક્તિની સર્વોપરિતા. ભગવાન પોતે આ આન્સર આપવાના છે. ભક્તિના પ્રગતિશીલ તબક્કા આપણને ભગવાન આપે છે. ભગવાન ખૂબ કૃપાળુ છે. તો ભગવાન આપણને અલગ અલગ સ્ટેજીસ છે, અલગ અલગ સ્ટેપ્સ છે એ આપે છે ભક્તિને સેવા માટે. પછી તો ભગવાન કૃષ્ણને પ્રિય એવા ગુણોનો વર્ણન ભગવાન અહીંયા આ અધ્યાયમાં કરવાના છે. અધ્યાય 12 શ્લોક નંબર 1. અર્જુન ઉવાચ એવં સતતયુક્તા યે ભક્તા સ્વામ પર્યુપાસતે ये चाप्यक्षरम अव्यक्तम तेषाम के योग वित्तमः. શું પૂછી રહ્યા છે અર્જુનજી? જેઓ સતત આપની ભક્તિમય સેવામાં લાગેલા રહે છે અને જેઓ અવ્યક્ત એટલે કે નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે, નિરાકારવાદમાં જે માનતા હોય, તો શું કે આવા લોકો એક તું ही નિરાકાર, જે કંઈ પણ સંસારમાં છે બધાનો આકાર છે, પરંતુ ભગવાનના વિશે શું કહેતા હોય તો નિરાકારવાદ. આવા લોકોને માયાવાદી પણ કહેવામાં આવે છે, જે ભગવાનનો આકાર જ નથી એવું માનતા હોય. અને શું ભગવાન એટલે શું? તો બસ પ્રકાશ, પ્રકાશ જ છે બધું અને પ્રકાશની ઉપાસના કરે. તો આપણે જોઈ ગયા છીએ કે ભગવાનની પ્રાપ્તિના, ભગવાનની અનુભૂતિના 3 તબક્કા કયા કયા છે? વારંવાર આપણે ચર્ચા કરી છે. કયા 3 તબક્કા છે ભગવાનની અનુભૂતિના? બીજા બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. બ્રહ્મ એટલે શું? પ્રકાશ એટલે મતલબ જ્યોતિ, આત્મા. હા, ભગવાનના દિવ્ય શરીરનું જે પ્રકાશ છે, પેલા તમે બરાબર કીધું પ્રકાશ, એ પ્રકાશ એટલે બ્રહ્મ છે. અને બીજું કયું હતું? પરમાત્મા. પરમાત્મા એટલે દરેક જીવમાં બેઠેલા છે. દરેક જીવમાં હૃદયમાં પરમાત્મા સ્વરૂપે, ચતુર્ભુજ સ્વરૂપે, ક્ષીરોદક્ષાઈ વિષ્ણુના રૂપે જે વિરાજમાન છે, ભગવાનના એક અંશ છે, તો એ છે પરમાત્મા. તો જે પહેલું તત્વ હતું અનુભૂતિનો એટલે કે બ્રહ્મ, પ્રકાશ, ત્યાં એક જ તત્વ હોય છે. કયું? તો સત્ય છે. તો ભગવાનના શરીરનો પ્રકાશ છે એટલે કે એ પણ સતત જ આવે છે અને સત્ય છે, સનાતન છે. ભગવાન જેવા સનાતન છે. કારણ કે આવું નથી કે હા પ્રકાશ આવી તો રહ્યું હતું, પછી વચમાં તો કે સ્ટોપ થઈ ગયું, પછી ફરીથી આવી રહ્યું છે, આવું નથી. એ પણ શાશ્વત છે ભગવાનની જેમ જ, પરંતુ એક જ તત્વ ત્યાં હોય છે, એ છે સત્ય. અને જે પરમાત્મા છે, તો પરમાત્મા વાળો જે અનુભૂતિનો તબક્કો છે, તો એમાં સત અને ચિત્ત બંને હોય છે. અને આનંદ, જ્ઞાન આપણને પ્રાપ્ત થાય તો ચિત્ત પણ હોય છે. અને ત્રીજો જે તબક્કો હતો ભગવાનની અનુભૂતિનો, કયો હતો એ? હરે કૃષ્ણ. કયો તબક્કો છે ત્રીજો ભગવાનની અનુભૂતિ? ભગવાન પોતે એના મૂળ રૂપ પર. કયું છે મૂળ રૂપ? શ્યામ સુંદર શ્રી શ્યામ સુંદર મુરલી મનોહર રૂપ. શ્યામ સુંદર મુરલી મનોહર દ્વિભુજ અને ત્રિભંગ જે સ્વરૂપ છે ભગવાનનું, એ ભગવાનનું મૂળ રૂપ છે. તો એ મૂળ રૂપમાં જો આપણે ભગવાનને જાણીએ તો એ ભગવાનની, હવે આવું નથી કે બ્રહ્મ છે અથવા તો પરમાત્મા છે તો ત્યાં ભગવાનની અનુભૂતિ ન થાય. આગળ ભગવાન આન્સર આપવાના છે આ જ અધ્યાયમાં. પરંતુ એ આંશિક અનુભૂતિ થઈ. પૂર્ણ અનુભૂતિ જો ભગવાનની આપણને કરવી હોય તો એમના મૂળ રૂપમાં, અને 3 તત્વ ત્યાં હાજર છે. કયા કયા છે? સત, ચિત્ત અને આનંદ. આનંદ. 3 તત્વ ત્યાં ભગવાનના મૂળ રૂપમાં આપણે અનુભવ કરી શકીએ છીએ. પૂછી રહ્યા છે અર્જુનજી કે આ 2 માંથી વધારે પૂર્ણ એટલે કે સિદ્ધ કોને માનવા જોઈએ ભગવાન? તમારા રૂપમાં, જે તમારું મૂળ રૂપ છે એ રૂપમાં અમે તમારી આરાધના કરીએ, તમને ભજીએ, કારણ કે ભક્તિની સેવા આપણે જોઈ ગયા છે, આ જ ભગવદ ગીતાનો સાર છે.
તો ભક્તિ તો અમે કરીએ, પરંતુ કયા રૂપમાં કરવાની? તમારું જે રૂપ છે, જે મૂળ રૂપ છે, એ રૂપમાં અમે કરીએ, અથવા તો પછી નિરાકાર જે બ્રહ્મ છે, પ્રકાશ છે ભગવાનના શરીરનો, એ રૂપમાં અમે કરીએ? કયા રૂપમાં કરવાનું? તો અર્જુનજી આ પ્રશ્ન શું કામ પૂછી રહ્યા છે અહીંયા? હરે કૃષ્ણ. એ સાકાર બંને પછી. રૂપોમાંથી કયું શ્રેષ્ઠ છે એ જાણવા માંગ, હા, શું કામ જાણવું છે એમને? કયું સહેલું છે અને કઈ રીતે તમને પામી શકાય ભગવાન? ધન્યવાદ પ્રભુજી. તો જો અર્જુનજીને તો 10મા અધ્યાયમાં જ આપણે જોઈ ગયા છીએ કે ખબર જ હતી કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ પોતે જ છે. તો આ પ્રશ્ન પૂછી રહ્યા છે આપણા બધા માટે, કારણ કે ભવિષ્યમાં અર્જુનજીને તો ખ્યાલ હતો કે ભવિષ્યમાં આવા લોકો આવશે જે બ્રહ્મની ઉપાસનામાં ફસાઈ જશે. હવે બ્રહ્મની અનુભૂતિ એ પણ ભગવાનની જ અનુભૂતિનો એક પાર્ટ છે. આવું નથી કે બ્રહ્મના થ્રુ આપણે ભગવાનનો સાક્ષાત્કાર ન કરી શકીએ, કરી શકીએ છીએ, પરંતુ આપણે વાત કરીને કે આંશિક છે. અને એ જે માર્ગ છે ને એ કેવું છે, એ ખૂબ દુષ્કર છે, ભગવાન આગળના શ્લોકોમાં જણાવવાના છે. તો આપણા બધા માટે અર્જુનજી છે આ પ્રશ્ન પૂછે છે. હવે બધા નહીં, ઘણા બધા સંપ્રદાય છે, હમણાં પણ આપણે જોઈ શકીએ છીએ, જે સાકાર વર્સેસ નિરાકાર એમાં કન્ફ્યુઝન હોય ને ઘણા લોકોને કે કોની ઉપાસના કરવાની, કોને માનવાનું. તો એટલા માટે અર્જુનજી આ પ્રશ્ન પૂછી રહ્યા છે. તો ભગવાન છે એ આન્સર આપી રહ્યા છે. શું કહે છે? શ્રી ભગવાનુવાચ મય્યાવેશ્ય મનો યે મામ નિત્યયુક્તા ઉપાસતે શ્રદ્ધયા પરયોપિતાસ્તે મે યુક્ત તમામતઃ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, જે મનુષ્યો મારા સાકાર રૂપમાં પોતાના મનને સ્થિર કરે છે. શું કહે છે? સાકાર રૂપમાં. ભગવાનનું રૂપ છે, ભગવાન સાકાર છે એક વ્યક્તિના રૂપમાં. એના પહેલા પણ ભગવદ ગીતામાં ભગવાને કીધું છે. તો ભગવાનને રૂપમાં જે એમનું મૂળ રૂપ છે એ જ રૂપમાં ભગવાનને ભજવું જોઈએ. ભગવાનનું પોતાનું જ આ મત છે. હમણાં જે કાર્તિક મહિનો ગયો, તો કાર્તિક મહિનામાં બધા ભક્તો છે એ શું કરતા હોય? દામોદર અષ્ટકમ. શું છે એમાં? નમામીશ્વરમ સચ્ચિદાનંદ રૂપમ. રૂપમ ભગવાનનું રૂપ છે. કેવું રૂપ છે? સચ્ચિત અને આનંદ. અને બ્રહ્માજી પણ કહે છે ને, બ્રહ્મ સંહિતાનો પહેલો શ્લોક કયો છે? ઈશ્વર પરમ. ખ્યાલ છે કોઈને? આપણે વારંવાર કહેતા હોઈએ છીએ. બ્રહ્મ સંહિતાનો કયો શ્લોક છે? ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ. સચ્ચિદાનંદ વિગ્રહ. તો ભગવાન જે છે વિગ્રહ રૂપમાં સચ્ચિત આનંદ. આગળ આપણે જોઈશું. તો ભગવાન નો રૂપ છે. કેવું રૂપ છે? સચ્ચિત અને આનંદ. એ ભગવાનનો રૂપ છે. તો ભગવાન કહી રહ્યા છે કે આ રૂપમાં, સાકાર રૂપમાં, એટલે કે જે પોતાના મનને સ્થિર કરે છે અને અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવામાં પરાયણ રહે છે, તેઓ મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે. જો ભગવાન કહી રહ્યા છે કે મારી પૂજા. હવે ઘણા બધા લોકો કે શું કામ પૂજા કરવાની? તમે ઇસ્કોનમાં પૂજા કરો છો, ક્યાં લખેલું છે? તમે મૂર્તિ પૂજા કરો છો? મૂર્તિ પૂજા તો મૂર્તિ નથી. આગળ આપણે ડિસ્કસ કરીશું. આપણે ઇસ્કોનમાં શું કરતા હોઈએ છીએ? આપણે વિગ્રહ પૂજા કરતા હોઈએ છીએ. અને પૂજા કરવાનું કે છે. તો હવે પૂજા કરવાનું છે, ભક્તિમય સેવા. તો નિરાકારની ભક્તિમય સેવા કેવી રીતે કરીશું? હવે જો ભગવાનનો વિગ્રહ રૂપ છે ભગવાનનો, તો એને આપણે ભોગ ધરાવી શકીએ, ભગવાનની ભક્તિમય સેવા કરી શકીએ, ભગવાનનો શૃંગાર કરી શકીએ. નિરાકારને કેવી રીતે ભજવાનું? ક્યાં પ્રણામ કરવાના? એના પહેલા પણ ભગવાને કીધું હતું ને, 9મા અધ્યાયમાં પણ કીધું હતું. મન મનાભવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ, કે મને નમસ્કાર કર, મારી પૂજા કર, કહે છે ને ભગવાન. તો ભગવદ ગીતામાં વારંવાર કહે છે. તો નિરાકારને કેવી રીતે પ્રણામ કરવાના? કેવી રીતે નમસ્કાર કરવાના? ભક્તિ કેવી રીતે કરવાની નિરાકારની? તો ભગવાન કહી રહ્યા છે કે શ્રદ્ધાપૂર્વક મારે પરાયણ રહે છે. ભગવાન પોતાનું આન્સર અહીંયા ખૂબ જ ક્લિયરલી ભગવાન ભગવદ ગીતામાં કહે છે કે ભગવાનને એમનો જે રૂપ છે, જે મૂળ રૂપ છે, એમાં ભજવું જોઈએ. તો એ ભગવાન કહે છે કે મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે. જો અહીંયા ભક્ત છે, આ પિક્ચરમાં આપણે જોઈ શકીએ છીએ કે કેટલો સુંદર ભગવાનનો શ્રૃંગાર કરી રહ્યા છે. અને ઇસ્કોનમાં પણ, આપણા ટેમ્પલમાં પણ રોજ સવારે 7 થી લઈને 7:15 ની વચમાં શ્રૃંગાર આરતી ભગવાનની થતી હોય છે. તો શ્રૃંગાર આરતીના દર્શન જરૂરથી કરવા માટે પ્રયત્ન કરજો. શ્રૃંગાર આરતી થતી હોય. એક યમુના દેવી દાસી નામના
જે પ્રભુપાદજીના શિષ્ય હતા, તો એમણે એક વખત બ્રહ્મ સંહિતાના 2 શ્લોક રેકોર્ડ કરીને પ્રભુપાદજીને મોકલ્યા હતા. અને એવું થયું કે પ્રભુપાદજીને એ ત્યારે સમયસર તો મળ્યા જ નહોતા. પછી somehow એમને જયારે મળે છે અને એ જયારે સાંભળે છે તો પ્રભુપાદજીની આંખોમાંથી અશ્રુ આવી જાય છે, ખૂબ ભાવ વિભોર થઈ જાય છે. અને ત્યારે પ્રભુપાદજી છે એ સૂચના આપે છે કે જેટલા પણ ઇસ્કોન ટેમ્પલ્સ છે ત્યાં જયારે પણ શ્રૃંગાર દર્શન થશે ભગવાનના, ત્યારે આ શ્રૃંગાર આરતીના તરીકે પ્લે કરવાનું. તો બ્રહ્મ સંહિતાના 2 શ્લોકો છે જે શ્રૃંગાર આરતીના સમયે વગાડવામાં આવે છે ઇસ્કોનમાં. શું કે છે? વેણુક્વણંતમરવિંદદલાયતાક્ષમ બર્હાર્વતમ સમસિતાંબુદ સુંદરાંગમ કંદર્પકોટિકમનીય વિશેષ શોભમ ગોવિંદમ આદિપુરુષમ તમહમ ભજામી. બ્રહ્માજી ખૂબ સુંદર સ્તુતિઓ કરે છે બ્રહ્મ સંહિતામાં. તો 2 શ્લોક જે બ્રહ્મ સંહિતાના છે એ શૃંગાર આરતીના વખતે પ્લે કરવામાં આવે છે. તો મૂર્તિ પૂજા અને વિગ્રહ પૂજા વચ્ચે શું તફાવત છે? તમારી માટે આ પ્રશ્ન છે. મૂર્તિ પૂજા એટલે શું અને વિગ્રહ પૂજા એટલે શું? માતાજી એ 2 શ્લોક 29-30 નંબરના છે ને? બ્રહ્મ સંહિતાના પૂછી રહ્યા છો? હાજી આવડે આપને બોલે ને. હા, એક તો ઈશ્વર પરમ કૃષ્ણ થાય છે, એની પાછળ ચિંતામણી પ્રકર પદ્મસુ એ શ્લોક આવે અને એના પાછળ જ છે બીજા નંબરનું જ આવે છે આ મારામાં અરવિંદો. અને હજી પ્રભુએ એક શ્લોક. મૂક્યા છે ને એટલે ટોટલી 62 છે, એમાંથી 29-30 નંબરના છે તે. આપણે પછી ડિસ્કસ કરીશું પ્રભુજી. Okay. આપણે આ અધ્યાય કરી લઈએ પછી પ્રશ્ન ઉત્તર સેશનમાં. તો મૂર્તિ પૂજા, આ તમે મને બધા જણાવો કે મૂર્તિ પૂજા અને વિગ્રહ પૂજા વચ્ચે શું તફાવત છે? આપણે શું કરતા હોઈએ છીએ? હું બોલું માતાજી? હા બોલો ને. પ્રાણ પ્રતિષ્ઠા વિગ્રહ પૂજામાં કરેલી હોય છે, જ્યારે ખાલી મૂર્તિ પૂજામાં પ્રાણ પ્રતિષ્ઠા ન હોય. ખૂબ ખૂબ ધન્યવાદ. હજી કોઈને કઈ એડ કરવું છે આમાં? બધાને શું લાગે છે? તમે પોતાના મત અહીંયા વ્યક્ત કરી શકો છો. ગોપાલ કૃષ્ણ પ્રભુજી, હેમા માતાજી, આરતીજી, અંકિતાજી, બાપુજી, દર્શના માતાજી. તફાવત તો છે ને? મૂર્તિમાં સ્ટેચ્યુ ટાઈપ હોય છે ને, એ લોકો મૂર્તિ હોય છે. જ્યારે આપણે જે મંદિરની અંદર જે મૂકેલી છે, જેમ માતાજી કીધું ને હરે કૃષ્ણ માતાજી. હા જી માતાજી, હરે કૃષ્ણ. વિગ્રહ એટલે પ્રાણ પ્રતિષ્ઠા કરેલી હોય ને, જેમાં પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે ને એની પૂજા થાય ને વિગ્રહ કહેવામાં આવે છે. યસ, તમારા બધાના જવાબ બરાબર છે. ખૂબ ખૂબ આભાર કે તમે એક્ટિવલી પાર્ટિસિપેટ કરી રહ્યા છો. તો તમે બધાએ જેવી રીતે કીધું છે કે વિગ્રહ પૂજા એટલે કે જેમની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે, અને મૂર્તિ પૂજા એટલે શું હોય? તો મૂર્તિ તો કોઈની પણ ઊભી કરવામાં આવે ને. હવે ભારતમાં તો કેવું છે કે ફિલ્મ સ્ટાર હોય, ફિલ્મ સ્ટારની પણ મૂર્તિ બની જાય, અથવા તો કોઈ રાજકારણી છે મોટો, એની પણ મૂર્તિ બની જાય. તો મૂર્તિ અને એની પણ પૂજા કરવા માની જાય છે લોકો છે. શ્રદ્ધાત્રય વિભાગ જયારે આવશે 17મો અધ્યાય ત્યારે આપણે ડિટેલમાં એની ચર્ચા કરીશું. તો મૂર્તિ પૂજા એટલે કોઈ પણ સ્ટેચ્યુ, જેવી રીતે પ્રભુજીએ કીધું કોઈ પણ એક સ્ટેચ્યુ છે એની પૂજા કરવી. પરંતુ વિગ્રહ પૂજા એટલે શું છે? તો જે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે છે સાક્ષાત ભગવાન છે. કલિયુગમાં ને ભગવાન વિગ્રહના રૂપમાં સાક્ષાત ભગવાન પોતે હોય છે. ભગવાને કીધેલું છે. એક તો શ્રીમદ ભાગવતમ જે ગ્રંથાવતાર છે ભગવાનનો, તો જો તમારી ઘેર શ્રીમદ ભાગવતમ હોય તો સાક્ષાત કૃષ્ણ ત્યાં વિરાજમાન છે. અને વિગ્રહમાં પણ સાક્ષાત ભગવાન છે. કહે છે ને બ્રહ્માજી, ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ. તો વિગ્રહ છે એ જો ઇસ્કોનના બધા ટેમ્પલમાં વિગ્રહ પૂજા કરવામાં આવે છે અને ત્યાં સાક્ષાત ભગવાન વિરાજે છે. એટલે એટલી બધી સેવાઓ સમયસર કરવામાં આવતી હોય છે. મંગળા આરતીથી લઈને ભગવાનને ભોગ ધરાવવાના સમયસર, પછી શૃંગાર કરવાના, પછી જે દિવસમાં 3 થી 4 વખત જે ભગવાનના વસ્ત્ર છે એ બદલવામાં આવે છે. તો આવી ઘણી બધી સેવાઓ હોય છે, કારણ કે ભગવાન છે સાક્ષાત ત્યાં વિરાજમાન હોય છે. તો આગળ વધીશું. પરંતુ જે લોકો વિભિન્ન ઇન્દ્રિયોને સંયમિત કરીને તથા સૌ પ્રત્યે સમભાવ રાખીને પરબ્રહ્મના નિરાકાર પાસામાં તે અવ્યક્તની પૂર્ણ રીતે પૂજા કરે છે,
કે જે ઇન્દ્રિયાનુભૂતિથી પર છે, એટલે કે બ્રહ્મની ઉપાસના, નિરાકારવાદની અહીંયા ભગવાન વાત કરી રહ્યા છે. સર્વવ્યાપી છે, અચિંત્ય છે. આપણે વાત થઈ ને કે પ્રકાશ છે તો ભગવાનના શરીરનો છે પ્રકાશ, તો એવું નથી કે પ્રકાશ આવી રહ્યું હતું પછી વચમાં બ્રેક આવી ગયો અને પછી કન્ટિન્યુશનમાં પ્રકાશ આવે છે, આવું નથી. ભગવાન શાશ્વત છે તો એમના શરીરનો જે પ્રકાશ છે એ પણ શાશ્વત છે અને સર્વવ્યાપી છે, અચિંત્ય છે, જેના વિશે આપણે જે છે ચિંતન ન કરી શકીએ. અપરિવર્તનીય છે, ક્યારેય બદલાતું નથી, અચળ છે તથા સ્થિર છે. તેઓ સર્વના કલ્યાણમાં પરિવાયેલા રહીને અંતે મને પ્રાપ્ત કરે છે. તો એવું નથી કે જે બ્રહ્મની ઉપાસના કરે છે એ ભગવાનને પ્રાપ્ત ન કરી શકે, પરંતુ એ સ્ટેજ ક્યાં આવે છે? આ જ અધ્યાયમાં ભગવાન આપણને અલગ અલગ જે તબક્કાઓ બતાવવાના છે કે ભક્તિમય સેવા માટે, તો આપણે ત્યારે જોઈશું કે આ જે નિરાકાર નું ધ્યાન છે તો એ કયા નંબર ઉપર આવે છે. તો નિરાકાર બ્રહ્મની ઉપાસના કરીને પણ ભગવાનને પ્રાપ્ત કરી શકીએ, પરંતુ એ માર્ગ કેવું છે અને કયા નંબર ઉપર આવે છે એ ડિટેલમાં આગળ આપણે જોઈશું. તો આગળના જ શ્લોકમાં શું કહે છે ભગવાન? ક્લેશો અધિકતરસ્તેષામ મવ્યક્તાત સક્ત ચેતસામ અવ્યક્તા હિ ગતિર દુઃખમ દેહદ્ભવ દિવ્યાવાપ્યતે. શું કહે છે કે જે મનુષ્યોના મનો પરમેશ્વરના અવ્યક્ત નિર્વિશેષ પાસા પ્રત્યે આસક્ત હોય છે તેમને માટે પ્રગતિ કરવાનું અત્યંત કષ્ટપ્રદ હોય છે. દેહધારીઓ માટે તે ક્ષેત્રમાં પ્રગતિ સાધવી હંમેશા દુષ્કર હોય છે. દેહધારી, હવે જે આપણે બધા શું છીએ અહીંયા ભૌતિક જગતમાં, તો આપણે બધા દેહધારીઓ છીએ. તો ભગવાન કહી રહ્યા છે ને કે દેહધારીઓ માટે આ ખૂબ દુષ્કર છે. આ જે માર્ગ છે, કયો માર્ગ? તો નિર્વિશેષવાદી વાળું, એટલે કે જે નિરાકારની ઉપાસના કરતા હોય. તો જો ભૌતિક જગતમાં બધી જ વસ્તુનો આકાર છે. એવી કોઈ વસ્તુ છે કે જેનો પહેલા આકાર ન હતું પણ પછી એનો આકાર છે એ બની ગયું? તો પહેલા નિરાકાર અને પછી એનો આકાર બની જાય, એવું ક્યારે થાય છે? હવે તમે ફર્નિચર લઈ લો. ફર્નિચર જયારે આપણે બનાવતા હોઈએ તો કઈ વસ્તુ યુઝ કરીએ આપણે? લાકડાનું યુઝ કરતા હોઈએ. લાકડાનું પણ એક આકાર તો હોય જ છે ને. આવું છે કે પહેલા લાકડું છે એ નિરાકાર હતું, પછી એને શેપ આપીને ફર્નિચર બનાવવામાં આવ્યું, આવું છે? નથી. તો કોઈ પણ વસ્તુ ભૌતિક જગતની લઈ લઈએ તો એ નિરાકાર નથી. પહેલા નિરાકાર હોય ને પછી આકાર આવે, એવું તો થતું નથી. તો ભગવાન પણ છે તો ભગવાન પણ સાકાર છે, નિરાકાર ભગવાન નથી. પણ જો આ માર્ગથી, એટલે કે નિરાકાર વાળા માર્ગથી ભગવાનની ઉપાસના કરે, ખૂબ ધ્યાન કરે, કઈ વસ્તુમાં? તો પ્રકાશમાં ખૂબ ધ્યાન કેન્દ્રિત કરે, તો હા, ભગવાનને પ્રાપ્ત તો કરી શકાય. એના પહેલાના શ્લોકમાં ભગવાનને કીધું છે. પરંતુ આ માર્ગ કેવું છે? તો આ માર્ગ જે છે એ કેવું છે? તો અત્યંત કષ્ટપ્રદ છે, આ દુષ્કર છે. આ જે માર્ગ છે, આ માર્ગ ઉપરથી ચાલીને જવાનું. હવે જો તમારી પાસે બે રસ્તાઓ છે. વૃંદાવન તમને જવું છે, ગુજરાતથી તમે અમદાવાદથી નીકળી ગયા છો વૃંદાવન જવા માટે, તો બે ઓપ્શન છે તમારી પાસે. એક તો છે કે ખાડા ખુબડા વાળું રસ્તું છે અને બધા ગામે ગામ અંદરથી, ગામના અંદરથી ફરીને જાય, આવું રસ્તું છે. અને બીજો જે રસ્તો છે એ છે 6 લેન. તો તમે કયા માર્ગથી જવા માટે તમે પસંદ કરશો? કયા માર્ગથી જશો તમે? સહેલો સીધો રસ્તો. 6 લેન જે રસ્તો છે ઓબ્વિયસલી, તો તે જ આપણે પસંદ કરીએ ને. તો ભગવાન પણ આપણને જણાવી રહ્યા છે કે આ જે માર્ગ છે બ્રહ્મની ઉપાસના વાળું, નિરાકાર વાળું, એ કેવું છે? તો ખાડા ખુબડા વાળું, ગામે ગામથી પસાર થાય છે, આવું એ માર્ગ છે. જાય તો છે વૃંદાવન, પરંતુ માર્ગ ખૂબ દુષ્કર છે, કષ્ટપ્રદ છે. ક્લેશો અધિક તરસ્તેષામ કહે છે ભગવાન, કે ખૂબ ક્લેશ છે આ માર્ગમાં. અને બીજું જે માર્ગ છે ભક્તિ, તો એ માર્ગ કેવું છે? સુસુખમ છે, ભગવાન જણાવશે આગળ. તો પછી 6 લેન વાળું આ માર્ગ છે. તો આપણને પહેલા પણ વાત કરી હતી ને કે પ્રભુપાદજીએ આપણને લિફ્ટ આપી દીધી છે, તો લિફ્ટમાં બેસીને સવાર થઈ જવાનું છે, તો સીધા ભગવત ધામ સુધી આપણે પહોંચી જઈશું. પરંતુ જે મનુષ્યો પોતાનો સર્વ કર્મ મારામાં અર્પિત કરીને તથા અવિચળ ભાવે ભક્તિ કરતા રહી, મારી સેવામાં લાગેલા રહી અને પોતાના મનને મારામાં સ્થિર કરી નિરંતર મારું ધ્યાન કરે છે, તો એના પહેલા પણ ભગવાને કીધું છે ને, સતતમ કીર્તયંતો મામ. અને ભગવાનનો સ્મરણ કેવી રીતે કરવાનું છે? તો નિત્યમ ભગવાનનું આવી રીતે જે સ્મરણ કરતો હોય, અનન્યેનૈવ યોગેનો,
અનન્ય ભક્તિથી ભગવાનને જે ભજતો હોય, ભગવાનમાં જેનું મન છે એ સ્થિર થયેલું હોય તો શું થાય? તો ભગવાન કહે છે કે તેમના માટે હે પાર્થ, હું જન્મ મરણ રૂપી સાગરમાંથી તત્કાળ ઉદ્ધાર કરનારો થાઉં છું. તેષામહમ સમુદ્ધરતા મૃત્યુ સંસાર સાગરાત. આજે મૃત્યુ સંસાર છે, આ સંસારનો સાગર છે આપણો, આ સાગરમાં જો ભક્ત તણાઈ રહ્યો છે અને જયારે ભગવાનની શરણાગતિ સ્વીકારે છે ત્યારે ભગવાન તરત જ આવે છે ને, પોતે આવે છે ભગવાન. એવું નહીં કે કોઈને મોકલી દે કે અમુક દેવી દેવતા છે મારા જ પ્રતિનિધિ છે, હું તેમને મોકલી દઈશ પાર્થ એમનો ઉદ્ધાર કરવા માટે, આવું કે છે? નથી કહેતા. શું કહે છે કે હું આવું છું, પોતે ભગવાન પોતે આવે છે ઉદ્ધાર કરવા માટે. કોના માટે? જે અનન્ય ભાવથી સતત જેમનું મન છે એ નિરંતર ભગવાનમાં લાગેલું હોય છે, નિરંતર ભગવાનના ધ્યાનમાં હોય, જે કંઈ પણ કર્મ કરે એ ભગવાનને અર્પિત કરી દે. આવી રીતના જો કરતો હોય ભક્ત, આવી રીતના જે ભક્તિ કરતો હોય તો ભગવાન કહે છે કે એના માટે હું તરત જ ઉદ્ધાર કરું છું. મૃત્યુ સંસાર સાગરમાં એ ફસાયેલું છે, એ તણાયેલું છે, એનો ઉદ્ધાર હું પોતે કરું છું. મય્યેવ મન આધ્યસ્વ મયી બુદ્ધિમ નિવેશય નિવસિષ્યસી મય્યેવ અત ઉર્ધ્વમ ન સંશય. પણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા કે એવા મારામાં તારા ચિત્તને સ્થિર કર અને મારામાં જ તારી સમગ્ર બુદ્ધિને પરોવી દે. એ રીતે તું સદા મારામાં નિવાસ કરીશ એમાં સંદેહ નથી. તો આપણે જે ભગવદ્ ગીતાનું જ્ઞાન લઈ રહ્યા છીએ તો આપણે શું કરી રહ્યા છીએ કે બુદ્ધિથી આપણે ભગવાનની ભક્તિ કરી રહ્યા છે. તો ભગવાન કહી રહ્યા છે કે તારા મનને, તારા ચિત્તને મારામાં તો સ્થિર કરી દે. મય્યેવ મન આધ્યસ્વ. તો ભગવાનમાં મન લગાડવાની વાત કરી છે. ભગવાન જયારે પણ અર્જુનજી પાસેથી માંગે છે ત્યારે શું માંગે છે? ભગવાન મન માંગે છે. તો તારા મનને મારામાં સ્થિર કર અને બુદ્ધિને મારામાં પરોવી દે. તો આ રીતે શું થશે? તો ભગવાન કહે છે કે તું મારામાં સદૈવ નિવાસ કરીશ. ભગવાનના ધામમાં આપણે જઈ શકીશું અનન્ય ભક્તિ દ્વારા. બીજો કોઈ રસ્તો નથી. ઘણી વખત આપણે ચર્ચા કરી ગયા છીએ. તો જો ભગવાનના મિત્રો છે, કેવી રીતે ભગવાનની લીલાઓમાં બધા સહભાગી થયા છે. તો આપણે પણ જો ભક્તિમય સેવા કરીશું, અનન્ય ભક્તિથી ભગવાનને ભજીશું, તો આપણને પણ ભગવાનના ધામમાં જઈને એમની સાથે લીલામાં સહભાગી થવાનો મોકો જરૂરથી મળશે. હે પ્રિય અર્જુન, હે ધનંજય, જો તું તારા ચિત્તને અવિચળ ભાવે મારામાં સ્થિર કરી ન શકે. હવે ભગવાન તો છે એ અર્જુનજી પાસેથી વારંવાર શું માંગી રહ્યા છે? મન માંગી રહ્યા છે. તો આપણે કહીએ ભગવાનને કે ભગવાન મન તો હું તમને ના આપી શકું, મારું મન છે એ ઘણી બધી બીજી જગ્યાઓ છે જ્યાં મારું મન લાગેલું છે, તમારામાં મારા મનને કેવી રીતે હું લગાવું? ના, મન હું નહીં આપી શકું. તો પછી તો ભગવાન છે એ ખૂબ કૃપાળુ છે. તો ટોપ મોસ્ટ તો છે એ છે અનન્ય ભક્તિ ભગવાનની. તો ભગવાન આપણે વાત થઈ હતી કે વિવિધ સ્ટેજીસ આપે છે, અલગ અલગ તબક્કાઓ આપણને આપે છે કે અનન્ય ભક્તિ તો એક જ રસ્તો છે ભગવાનને પ્રાપ્ત કરવાનો, એ છે અનન્ય ભક્તિ. પછી આપણે કહીએ કે મન તમારામાં નથી લાગતું, ભગવાન ઘણી બધી જગ્યાઓ છે જ્યાં મારું મન લાગેલું છે. તો પછી ભગવાન નેક્સ્ટ સ્ટેજ આપે છે. મન નથી લાગતું તારું, તો ઠીક છે, તો તું આ કરી લે. શું કહે છે કે હે ધનંજય, જો તું તારા ચિત્તને અવિચળ ભાવે મારામાં સ્થિર ન કરી શકે તો ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કર. એટલે કે વૈધિ સાધના ભક્તિ જે આચાર્યો આપણને આપે છે, જે આપણે ઇસ્કોનમાં ફોલો કરતા હોઈએ, એ છે વૈધિ સાધના ભક્તિ એને કહેવામાં આવે છે. તો એ ભગવાન કહી રહ્યા છે કે ભક્તિના વિધિ વિધાનોનું પાલન કર, એ રીતે મને પામવાની ઈચ્છાને વિકસિત કર. ઈચ્છા તો કરતું મને પ્રાપ્ત કરવાની, આપણે જે છે ને ઈચ્છા જ નથી કરતા. તો આપણે ઈચ્છા કરીએ ને તો કૃષ્ણ આપણા બધાના હૃદયમાં છે ને પરમાત્મા સ્વરૂપે, તો એ જરૂરથી આપણી ઈચ્છા પૂરી કરે છે, પરંતુ આપણે ઈચ્છા જ વ્યક્ત નથી કરતા. તમે બધા તો એ કેટેગરીમાં ના આવો. તમે બધાએ ઈચ્છા વ્યક્ત કરી હતી, એટલા માટે ભગવાન કૃષ્ણ વિશે તમને જાણવું છે. તો જો કૃષ્ણ છે કેવા કૃપાળુ છે, બધી વ્યવસ્થા કરી આપે છે. આપણું શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર નંતુર મંગલુરુ ક્યાં આવેલું છે અને આપણે બધા ક્યાં છીએ? તો આપણે બધા પણ કનેક્ટ થયા ને, કારણ કે આપણે ઈચ્છા કરી હતી. તો ભગવાન છે એ આપણી ઈચ્છા પૂરી કરી છે અને અમારા જેવા લોકોને માધ્યમ બનાવે છે અને આપણે બધા જે છીએ ભગવદ્ ગીતાની ચર્ચા એકબીજા સાથે કરી શકીએ છીએ. તો ભગવાન કહે છે કે મને પામવાની ઈચ્છા તારા મનમાં છે, એ ડેવલપ કર. કેવી રીતે? તો ગુરુની શરણે જા ને. ગુરુ છે એ શું કરશે? તો તને વિધિ વિધાન આપશે, નિયમો આપશે કે શું કરવાનું છે ને શું નથી કરવાનું. 4 નિયમોનું પાલન કરવાનું છે. જે વસ્તુ નથી કરવાની, કયા કયા છે 4 નિયમો?
કોઈને ખ્યાલ છે? જે રિપીટર્સ છે એમને ખ્યાલ હશે. વૈદિક સાધના ભક્તિમાં ઇસ્કોનમાં માળા કરવી, મંગલા હા, આરતી એ તો કરવી, do's ભોગ મંગલા લગાવવો, એ તો do's થઈ ગયા. ચેન્ટિંગ શું કરવું, નથી કરવાનું? Don't do. વ્યસન નહીં કરવું, જુગાર નહીં રમવો, માંસાહાર ન કરવો, માંસાહાર જુગાર નથી ન કરવાનું, રમવો, no meat eating, બ્રહ્મચર્યનું પાલન no gambling. હમ, પછી વ્યસન ચોરી નથી નહીં કરવાનું, કરવાની, નો ઇન્ટોક્સિનેશન, નો વ્યભિચાર, ઇન્ટોક્સિકેશન. અને ચોથા રસમ નંબર નહીં ખાવાના, ચા નહીં પીવાની, વ્યસન નહીં કરવાનું. એ જે પહેલો નંબર નો છે ને એ નો મીટ એમાં ઇટિંગ, આ એ જ નિયમમાં એ આવી જાય છે કે જે ડુંગળી લસણ ચા વ્યસનમાં બધું કોફી આવી જાય. બધા ત્યાં જ આવી જાય છે. જસ્ટ અ મોમેન્ટ. હરે કૃષ્ણ. તો પહેલા નિયમ ઉપર આપણે જોઈ ગયા છીએ કે શું નથી કરવાનું, અને બીજા નિયમમાં નો ઇન્ટોક્સિકેશન, ત્રીજા નંબર ઉપર હતું કે નો ગેમ્બલિંગ, જુગાર છે નથી કરવાનું, અને ચોથા નંબર ઉપર હતું કે વ્યભિચાર નથી કરવાનું. આ 4 ડોન્ટ્સ છે જે આચાર્ય આપણને કહે છે કે નથી કરવાનું. અને શું કરવાનું છે જે તમે બધા પહેલા જણાવી રહ્યા હતા. આચાર્ય શું કરવાનું કહે છે આપણને? જપ 16 માળાનો જપ. ચલાવવાનો છે. સૌ પ્રથમ દિવસની શરૂઆત ક્યાંથી થાય છે? મંગલા આરતી, મંગળા આરતી. મંગળા આરતી કરવાની છે 4:30 વાગે. આપણા ટેમ્પલની પણ લિંક તમને મળી જશે, તો જેમને પણ શક્ય હોય જરૂર મંગળા આરતીમાં બધા જોડાવા માટે પ્રયત્ન કરજો. તો મંગળા આરતી અટેન્ડ કરવાની છે. પછી ભગવાનની 16 માળાનો જપ એમ તો આચાર્ય કહે છે, પરંતુ તમે બધા લેવલ 1 માં છો તો 1 માળાનું જપ જરૂરથી કરવા માટે પ્રયત્ન કરજો. અને આપણા ટેમ્પલના પણ 4:30 થી 5 સુધી મંગળા આરતી હોય છે, અને 5 થી લઈને 7 સુધી જપ કરવામાં આવે છે. તો આપણા ટેમ્પલ પ્રેસિડેન્ટ છે પરમ પૂજ્ય નામાનિષ્ઠદાસ પ્રભુજી, એમની સાથે આપણને જપ કરવાનો જે અવસર મળી રહ્યું છે, તો જરૂરથી મહાભાગવત છે તો ભક્તો સાથે જપ કરવાનું ખૂબ જ અનેરું મહત્વ હોય છે. તો આપણી જે આ જર્ની છે ભક્તિમય, તો એ ફાસ્ટ આપણો પ્રોગ્રેસ એમાં થાય છે. અને પાછળથી તો ભોગ લગાવવાનું છે ભગવાનને, ભોગ એકાદશીનું વ્રત ધરાવવાનું. કરવાનું છે, એકાદશીનું વ્રત કરવાનું છે. તો આવી રીતના નિયમોનું પાલન કરીએ, જે ગુરુ આપણને આપે છે, આચાર્ય આપણને આપે છે, તો એ કરવા માટે ભગવાન કહી રહ્યા છે. એટલે કે વૈદિક સાધના ભક્તિ બીજા નંબર ઉપર આવે છે. ટોપ મોસ્ટ છે અનન્ય ભક્તિ. તો મન નથી લાગેલું તો આપણે શું કરતા હોઈએ વૈદિક સાધના ભક્તિમાં? તો આપણે ઇન્દ્રિયો છે એ ભગવાનની સેવામાં આપણે લગાડતા હોઈએ. હાથથી તો હાથથી ભોગ બનાવવાનું, ભગવાનને અર્પણ કરવાનું, અને મોઢેથી તો ભગવાનને અર્પણ કરેલું જે પ્રસાદ છે એ આપણે ગ્રહણ કરતા હોઈએ. હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરતા હોઈએ, કાનથી આપણે સાંભળતા હોઈએ. શ્રવણમ, જે ભગવાનના જપ જે આપણે કરતા હોઈએ, જોરથી કરવાના છે ને મંત્ર, એ આપણે સાંભળીએ. અને બીજો તો ભગવદ્ ગીતાનો ક્લાસ તમે અટેન્ડ કરો છો બધા, શ્રીમદ ભાગવતમ વિશે જે ભગવાનના ગુણ લીલા વિશે જે ચર્ચાઓ કરીએ છીએ એ શ્રવણમ. અને નાકથી તો ભગવાનને જે ફૂલ અર્પણ કર્યા છે એની પુષ્પો છે એમની સુગંધ આપણે લેતા હોઈએ. અને આંખથી તો ભગવાનના સુંદર મંગલા દર્શન, જે શૃંગાર આરતી છે એના દર્શન, ભગવાનના વિગ્રહના દર્શન આપણે આંખોથી કરતા હોઈએ છીએ. તો આવી રીતે આપણે શું કરતા હોઈએ કે આપણે બધી ઇન્દ્રિયો છે ને વૈદિક સાધના ભક્તિમાં એ ભગવાનની સેવામાં લગાવીએ છીએ. તો શું થાય? તો પછી ધીરે ધીરે આપણું મન છે એ ભગવાનમાં લાગી જાય. તો ભગવાને શું માંગ્યું છે? મન માંગ્યું છે. તો બીજા નંબર પર આવે છે વૈદિક સાધના ભક્તિ. તો ભગવાન આ પણ મારાથી નહીં થાય, આ નિયમોનું પાલન કરવાનું, જપ કરવાના, આટલું તો મારાથી નહીં થાય ભગવાન. તો પછી તો ભગવાન ખૂબ કૃપાળુ છે. ભગવાન નેક્સ્ટ સ્ટેજ છે એ આપણને આપે છે, કહે છે કે અચ્છા ઠીક છે, તું નથી કરી શકતો તો જો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન ન કરી શકે તો મારા માટે કર્મ કરવાનો પ્રયત્ન કર, કારણ કે મારા માટે કર્મ કરવાથી તું પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરીશ. તો જે કંઈ પણ કરી છે એ કૃષ્ણ માટે કરવાનું, ફળ છે એ કૃષ્ણને અર્પણ કરવાનું. તો જો અહીંયા પિક્ચરમાં જોઈ શકીએ છીએ કે મંદિર છે, મંદિરના બાંધકામનું કામ ચાલુ હોય તો એમાં કોઈ આવીને સેવા આપી દે કે આજે વૈદિક સાધના ભક્તિ પણ ન થાય, અનન્ય ભક્તિ પણ ન થાય, તો ભગવાન માટે કર્મ કરે. કે રાધા કૃષ્ણનું મંદિરનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે તો કોઈ સેવા આપે. ત્યાં સેવા આપવાથી શું થાય? તો
તો ધીરે ધીરે ભક્તોના સંપર્કમાં આવે. ત્યાં જોઈ કે મંદિરમાં ભક્તો આવે છે, બધા આવીને શું કરે છે, તો જપ કરતા હોય છે ભગવાનનો પવિત્ર નામનો. તો ધીરે ધીરે પછી એને પણ જે છે રુચિ ઉત્પન્ન થાય અને એ પછી પૂછે છે ભક્તોને કે તમે શું કરો છો, અને ધીરે ધીરે એ પણ ભક્તિની સેવામાં આવી જાય. એટલે કે ગ્રેજ્યુઅલી પછી એની પ્રગતિ થાય છે ભક્તિ માર્ગ ઉપર. આપણે કહીએ કે ના ભગવાન તમારી માટે હું કર્મ ન કરી શકું, તો પછી ભગવાન આપણને નેક્સ્ટ સ્ટેજ એની આપી રહ્યા છે. શું કહે છે? પરંતુ જો તું મારી આ ભાવનામાં રહી કર્મ કરવા અસમર્થ હોય, કૃષ્ણ માટે કર્મ કરવાનું, જે કંઈ પણ કરી રહ્યા છે એ કૃષ્ણ માટે જ કરવાનું, ના એ તો મારાથી ન થાય, ઘણા બધા બીજા કામો છે મને, તો તમારી માટે હું કર્મ તો ન કરી શકું. તો પછી તો કહી રહ્યા છે કે તો તું પોતાના સર્વ કર્મોના ફળોનો ત્યાગ કરી કર્મ કરવાનો તથા આત્મસ્થિત થવાનો પ્રયત્ન કર. અહીંયા નિષ્કામ કર્મની વાત કરી છે. એના પહેલા જે કીધું કે જે કંઈ પણ કર્મ કરીએ છીએ કૃષ્ણ માટે કરવાનું, તો અહીંયા કહે છે કે એક કામ કર, જો તું કર્મ જે કંઈ પણ કરી રહ્યો છે એના ફળોનો ત્યાગ કરી દે, મને અર્પણ કરી દે, આ બધા જે ફળો છે તારા. તો આવી રીતના આ તો કરી શકશે ને તું. આ ચોથા તબક્કામાં કૃષ્ણ છે એ શા માટે તમારા કર્મના તમામ ફળનો ત્યાગ કરવાનું કહે છે? કૃષ્ણ કહી રહ્યા છે ને કે તમે નિષ્કામ કર્મ ચોથા નંબરમાં બતાવ્યું છે, તો શું કામ કહે છે કે ફળોનો જે ત્યાગ કરી દે, કર્મ ફળનો? આપણે કર્મયોગમાં એ ડિટેલમાં જોઈ રહ્યા છીએ. ખ્યાલ છે કોઈને? ભગવાનની પ્રાપ્તિ કરવા માટે, ભગવાનના નિકટ જવા માટે ફળનો ત્યાગ કરવો જોઈએ. ભગવાન સુધી ક્યારે પહોંચી શકીશું? જ્યાં સુધી આપણું જે બેલેન્સ છે એ નીલ નથી થઈ જતું, ઝીરો નથી થઈ જતું. પુણ્ય કર્મો અથવા પાપ કર્મો બધા જ અકર્મ, જે આપણે વાત થઈ હતી ને કૃષ્ણ માટે કર્મ કરીએ, તો જો આપણે પોતાના માટે જ કર્મ કરીએ તો શું થાય છે? પ્લસ યજ્ઞ માઇનસ શું થાય છે? બંધન થાય છે, કર્મનું બંધન વધતું જાય છે. કર્મ બંધનમાં આપણે ફસાઈ જઈએ પછી. યજ્ઞ અન્યત્ર કર્મ, આવો શ્લોક હતો ને ત્રીજા અધ્યાયમાં, કે નહીં તો કૃષ્ણ પ્રત્યાર્થી વિષ્ણુ પ્રત્યાર્થી કર્મ કરવાનું, યજ્ઞ અર્થાત કર્મ કરવાનું છે, નહીં તો શું થાય? તો આપણને કર્મ બંધનમાં એ બાંધી દે છે. તો કર્મ બંધનમાં બાંધી દે છે તો પછી એનાથી શું થશે? તો જન્મ મૃત્યુના ચક્રમાં આપણે ફસાતા જઈશું. અને બીજું, જો ભૌતિક જગતમાં પણ આપણે વાત કરી હતી કે ભૌતિક જગતમાં પણ જો આપણે ફળમાં આસક્તિ છે તો આપણે આપણું જે 100% છે એ ના આપી શકીએ. બે બાળકોનું ઉદાહરણ આપણે લીધું હતું કે પરીક્ષા માટે બંને તૈયારી કરી રહ્યા છે, તો પહેલો બાળક છે એ ફક્ત એનો જે ફોકસ છે એ સ્ટડી કરવા ઉપર છે, અને બીજો બાળક છે એનું ફોકસ સ્ટડી તો કરી રહ્યું છે, પરંતુ ફોકસ ક્યાં છે? ફળ પ્રત્યે છે, કે કેટલા માર્ક્સ આવશે, શું થશે આગળ, મને શું મારું રિઝલ્ટ કેવું આવશે. તો કોનું રિઝલ્ટ સારું આવે છે? આપણે જોયું હતું કે જે ફળના વિશે નથી વિચારતો, એટલે કે પહેલો બાળક છે એનું રિઝલ્ટ સારું આવે છે. શું કામ? તો એ પોતાનો 100% આપી શકે છે, એનું ફોકસ ત્યાં રહે છે. તો ભૌતિક જગતમાં પણ જો આપણે ફળ પ્રત્યે અનાસક્ત રહીએ તો ભૌતિક જગતમાં પણ એના ઘણા બધા લાભ છે. અને આધ્યાત્મિક રીતે તો આપણે જોયું જ છે, કર્મ બંધનમાં બાંધી દે છે આપણને જો ફળ પ્રત્યે આપણે આસક્ત હોઈએ તો. તો આપણે કહીએ કે નિષ્કામ કર્મ તો મારાથી એ પણ નહીં થાય, કર્મ હું કરું અને ફળ તમને આપી તું ભગવાન, એ કેવી રીતે? આ પણ મારાથી નહીં થાય. તો પછી તો ભગવાન જણાવે છે કે જો તું આ પ્રક્રિયા અપનાવી ન શકે તો એક કામ કર કે જ્ઞાનોપાર્જનમાં પરોવાઈ જા, કે તું જ્ઞાન પ્રાપ્ત કર. પછી જો કે જ્ઞાન કરતા ધ્યાન શ્રેષ્ઠ છે. હવે અહીંયા જે જ્ઞાન અને ધ્યાનની વાત થઈ રહી છે એ કઈ છે? તો નિરાકારની વાત છે, જે સ્ટાર્ટિંગમાં અર્જુનજીએ પૂછ્યું હતું. તો એટલા માટે કીધેલું છે કે જ્ઞાન કરતા ધ્યાન, ધ્યાન કોનું? તો નિરાકારનું ધ્યાન શ્રેષ્ઠ છે, અહીંયા જણાવેલું છે. તો આ જે નિરાકારનું ધ્યાન છે આ કઈ નંબર ઉપર આવે છે? આપણે જોઈ શકીએ છીએ 5મા નંબર ઉપર આ જે નિરાકારમાં ધ્યાન છે એ આવે છે. તો આપણે વાત થઈ, ભગવાને જણાવ્યું હતું કે આ જે રસ્તો છે બ્રહ્મની ઉપાસના, એટલે કે નિરાકારની ઉપાસના, એ રીતે પણ મારી પ્રાપ્તિ કરી શકશો, પરંતુ દુષ્કર છે. અને કયા નંબર ઉપર આવે છે? જો આ ધ્યાન કરીને શું થશે? તો ધ્યાન કરીને ધીરે ધીરે છે તો એ ભક્તો સાથે એનો સંબંધ થશે. હવે નિરાકાર અને સાકાર નું જયારે આપણે જોઈ રહ્યા હતા, તો નિરાકારમાં કેવું છે ને કે કોઈ રસ નથી હોતો,
હવે જે આપણો આત્મા છે એનો જે સ્વભાવ છે એ કેવું છે કે આપણને એક પ્રેમ છે રસની એક પ્રાપ્તિ કરવાનો આપણો સ્વભાવ હોય છે. હવે કૃષ્ણ સાથે આપણે પ્રેમ કરીએ તો રસની પણ એક અનુભૂતિ આપણને થાય છે. આનંદની તો અનુભૂતિ થાય છે પરંતુ રસની પણ અનુભૂતિ થાય છે. પ્રભુપાદજીને એક જણે પૂછ્યું હતું કે તમે એમ કેમ કહી શકો છો કે નિરાકારવાદી છે એ આનંદમાં નથી રહેતા? આમ બ્રહ્મની ઉપાસના પણ આનંદ થાય છે અમને, આનંદની અનુભૂતિ અમે ત્યાં પણ કરી શકીએ છીએ. પ્રભુપાદજી કહે છે કે આનંદની અનુભૂતિ કરી શકતા હશો તમે, પરંતુ ત્યાં એક વસ્તુ મિસિંગ છે, એ છે રસ. જે હવે કૃષ્ણ સાથે સંબંધ રાખીએ આપણે તો એક રસ, કોઈને કોઈ રસમાં આપણે કૃષ્ણ સાથે ભજતા હોઈએ તો એ રસની જે અનુભૂતિ આવે છે તો એ ત્યાં મિસિંગ હોય છે. કારણ કે રેસિપ્રોકેટ કેવી રીતે કરશો તમે? નિરાકારની ઉપાસના કરીને કોની સાથે તમે રૂપનું કેવી રીતે તમે રૂપને ભજી શકશો, પૂજા કેવી રીતે કરી શકશો? તો એ રસ જે ફેક્ટર છે એ ત્યાં મિસિંગ છે. પછી એ લોકો શું કરે? એ રસની પ્રાપ્તિ કરવા માટે, પ્રેમની અનુભૂતિ કરવા માટે તો સકામ કર્મોમાં જોડાઈ જાય, એટલે કે ખૂબ સારા કર્મો કરે. અનાથ આશ્રમ છે અથવા તો ગરીબોને ભોજન કરાવવું, આવી બધી જે એક્ટિવિટીઝ છે સોશિયલ વર્કની એમાં એ જોડાઈ જાય અને ત્યાંથી રસ જે મિસિંગ ફેક્ટર હતું એ પ્રાપ્ત કરવા માટે પ્રયત્નશીલ હોય છે. તો આ જે ધ્યાન, નિરાકારમાં ધ્યાન એ કયા નંબર ઉપર આવે છે અહીં આપણે જોઈ શકીએ છીએ. તો ટોપમોસ્ટ છે કે ભગવાનને મૂળ રૂપમાં એમની અનન્ય ભક્તિ કરવાની. પછી કહે છે કે જ્ઞાન કરતા ધ્યાન શ્રેષ્ઠ છે અને ધ્યાનથી પણ કર્મ ફળનો ત્યાગ શ્રેષ્ઠ છે. આજે સીડી બતાવી દીધી છે, આખી તબક્કા આપ્યા છે અલગ અલગ. તો એમાં ભગવાન કહે છે કે આ જે ધ્યાન છે નિરાકારનું એના કરતા શું શ્રેષ્ઠ ગણાવાશે? તો કર્મ ફળનો ત્યાગ કરવાનો એ શ્રેષ્ઠ ગણાશે. કારણ કે આવા ત્યાગ દ્વારા મનુષ્ય મનની શાંતિ પામી શકે છે. ફળ જે છે કૃષ્ણને અર્પણ કરી દેવાના તો શું થશે? તો મનની શાંતિનો અનુભવ કરી શકીએ. અહીંયા ભગવાન કૃષ્ણ છે નાનકડા એવા અને એમની સાથે ફળવાળી છે. તો ફળવાળી જયારે આવે છે ફળ વેચવા અને કૃષ્ણ ને ફળ આપે છે, ફળ લેવા આવે છે નાનકડા એવા કૃષ્ણ, અને પછી બદલામાં શું આપે છે? તો એમની જે નાની નાની આવી મુઠ્ઠી હોય છે એ ભરીને ધાન્ય લઈ આવે છે અને એ પણ રસ્તામાં અડધા તો પડી જાય અને પછી એ ટોકરીમાં મૂકી દે ફળની જગ્યાએ. ફળની બદલામાં એ ધાન્ય આપે છે અને ફળવાળી છે એ ખૂબ સ્નેહ આપે છે ભગવાનને. અને પછી ઘરે જઈને જયારે જોએ તો આખી એની જે ટોકરી હતી, જેટલા દાણા ધાન્યના હતા એ બધા જે છે કિંમતી રત્નોમાં, મૂલ્યવાન રત્નોમાં એ પરિવર્તિત થઈ જાય છે. તો ભગવાન છે, આપણને એમ થાય ને કે ફળ આપણે ભગવાનને અર્પણ કરી દઈએ એટલે આટલી મહેનત કરવાની અને ફળ કૃષ્ણને આપી દેવાનું તો આપણને કાંઈ નહીં મળે. તો આપણે જોયું હતું કે જયારે ફળ કૃષ્ણને અર્પણ કરીએ છીએ તો કૃષ્ણ શું કરે છે? એ આપણને આપે છે અને દયા રૂપે આપે છે. એ ફળ જે છે આપણને જ પ્રાપ્ત થવાના છે ફરીથી, પરંતુ એમાં શું એડ થઈ જશે? તો ભગવાનની મરસી છે, ભગવાનની દયા છે એ એડ થઈને આપણને મળશે. પાપનો જે ભાગ છે એ ભગવાન એમાંથી નષ્ટ કરી દે છે અને એમની દયા છે એ ઉમેરી દે છે. તો આવી રીતે ભગવાન આપણી સાથે પછી રેસિપ્રોકેટ કરે છે. તો સનાતન ગોસ્વામી કોણ છે? અહીંયા સનાતન ગોસ્વામી નું પિક્ચર આવે છે. કોણ છે સનાતન ગોસ્વામી? હરે કૃષ્ણ. સાંભળેલું છે કોઈએ સનાતન ગોસ્વામી વિશે? તો આપણે જયારે નહીં, નામ જ એમનું સનાતન ગોસ્વામી છે. ઓકે. મંગલાચરણ જયારે આપણે કરતા હોઈએ છીએ ત્યારે ષડ ગોસ્વામીને પ્રણામ કરીએ ને આપણે મંગલાચરણમાં, તો ષડ ગોસ્વામી જે આપણે પરંપરામાં આવે છે, આચાર્ય ગુરુ શિષ્ય પરંપરામાંના એક આચાર્ય છે સનાતન ગોસ્વામી. એમના ભાઈ હોય છે રૂપ ગોસ્વામી. તો રૂપ ગોસ્વામીના નાના ભાઈ છે સનાતન ગોસ્વામી. ષડ ગોસ્વામીમાંના એક છે, આપણી પરંપરામાં આવે છે અને ચૈતન્ય મહાપ્રભુએ એમને દીક્ષા આપી હતી. તો એટલા મહાન છે ષડ ગોસ્વામીઓના લીધે આપણે ચર્ચા કરી હતી કે હમણાંનું જે વૃંદાવન છે જે આપણે દર્શન કરી શકીએ છીએ બધી લીલા સ્થળીઓના, તો એ ષડ ગોસ્વામીઓના કારણ છે. કારણ કે ભગવાન આપણે ભારત દેશમાં રહીએ છીએ તો ભારત દેશમાં કેવું છે કે ઘણા બધા આક્રમણ પહેલેથી હમણાં સુધીમાં થઈ ગયા છે. મુગલો આવ્યા, અંગ્રેજો આવ્યા, અને જયારે મુગલો આવ્યા હતા તો શું કર્યું હતું? આપણા મંદિરોને એમને નષ્ટ કરી દીધા હતા. તો બધી જે લીલા સ્થળીઓ છે એ લુપ્ત થઈ ગઈ હતી કે ક્યાં કઈ જગ્યા પર કઈ લીલા થઈ છે. અને પછી જયારે ષડ ગોસ્વામીઓ આવે છે તો ષડ ગોસ્વામીઓ ખૂબ અથાગ પ્રયત્ન કરીને બધી લીલા સ્થળીઓ છે એ ઉજાગર કરી આપે છે. તો આપણે જે હમણાં દર્શન કરી શકીએ છીએ એ એમની કૃપા છે આપણા ઉપર.
તો ભગવાન છે એ પોતે એમને ગાઈડન્સ કરતા હતા, પોતે એમને માર્ગદર્શન કરતા હતા એ બધી લીલા સ્થળીઓ સ્થાપિત ઉજાગર કરવા માટે. તો આપણે બધા છીએ તો આ જે ગૌરવવંત જે ઇસ્કોન છે, જે ગુરુ શિષ્ય પરંપરા છે, એ પરંપરામાંના આ બધા આચાર્યો છે ષડ ગોસ્વામીઓ, આમાંથી એક છે સનાતન ગોસ્વામી. આપણને બધા, આપણા બધા માટે ખૂબ ગૌરવની વાત છે કે આપણે આ પરંપરા, એટલી મહાન પરંપરા જ્યાં આ ગોસ્વામીઓને ભગવાન છે પોતે માર્ગદર્શન કરતા હતા, તો એવી પરંપરામાં આપણે બધા આવીએ છીએ. તો જે મનુષ્ય કોઈનો દ્વેષ કરતો નથી. હવે ગુણો છે, કોના ગુણો? તો ભક્તોના. ભક્તિ યોગ ચાલી રહ્યો છે તો કેવા ભક્ત ભગવાનને પ્રિય છે એ બધા ગુણોનું વર્ણન કરી રહ્યા છે. શું છે? તો કોઈનો દ્વેષ કરતો નથી, પરંતુ જીવ માત્રનો દયાળુ મિત્ર હોય છે. શું કામ દ્વેષ નથી કરતો? કારણ કે જાણે છે બધામાં પરમેશ્વર રૂપે ભગવાન જ વિરાજમાન છે, તો બધા જીવ માત્રોનો પછી દયાળુ મિત્ર બની જાય. જે પોતાને સ્વામી માનતો નથી, સૌથી ઇમ્પોર્ટન્ટ, સ્વામી કોણ છે એને ખબર હોય છે. જ્યારે એ ભક્તિમાં હોય ત્યારે એને ખબર છે કે સ્વામી તો કૃષ્ણ છે, આપણે બધા એના દાસ છીએ. તથા મિથ્યા અહંકારથી રહિત છે. મિથ્યા અહંકાર, અહંકારના બે પ્રકાર હોય છે, એક હોય છે ટ્રુ ઇગો અને એક ફોલ્સ ઇગો. સાચું અહંકાર અને મિથ્યા અહંકાર. સાચું અહંકાર કયું છે અને મિથ્યા અહંકાર કયું છે? હરે કૃષ્ણ. હું કૃષ્ણનો ભક્ત છું એ સાચો છે, અને મિથ્યામાં ધ્યાન જ્ઞાનનું જે અહંકાર થતો હોય ને એ મિથ્યા અહંકાર છે. ધન્યવાદ પ્રભુજી. તો હું કૃષ્ણનો દાસ છું એ આપણો સાચો અહંકાર છે, અને હું ડોક્ટર છું, હું એન્જિનિયર છું, હું આનો કાકા છું, હું આનો મામા છું, આવું બધું જે કંઈ પણ ભૌતિક જગતથી લગતો આપણને છે કે હું પુરુષ છું, હું સ્ત્રી છું, આવું બધું, તો એ બધું થઈ ગયું આપણો મિથ્યા અહંકાર, જે આપણે શરીર માનીને કરતા હોઈએ. જે સુખ તથા દુઃખમાં સમાન રહે છે, જે સહિષ્ણુ છે, સહિષ્ણુ એટલે કે સહનશીલતા છે, સદા સંતુષ્ટ રહે છે. સુખ આવે દુઃખ આવે બધામાં એ સમાન રહે છે. આવું નહીં કે આજે સુખ થઈ ગયું તો ખૂબ છલકાઈ ગયું, અથવા તો દુઃખ આવી ગયું તો ડિપ્રેશનમાં જતું રહ્યું. જે સહિષ્ણુ છે, સહનશીલતા ખૂબ છે અને સદા સંતુષ્ટ રહે છે. 1 BHK મકાનમાં રહેતું હોય તો એવું નથી કે ના હવે મને મોટું મકાન જોઈએ, મોટું મકાન જોઈએ, એને વ્યતીત નથી થતો. જે ભગવાને આપેલું છે એમાં એ સદા સંતુષ્ટ અને આનંદિત રહે છે. આત્મસંયમી હોય છે. આત્મસંયમી એટલે કે ઇન્દ્રિયો છે, ઇન્દ્રિયો ઉપર એમનો કંટ્રોલ હોય છે, તથા દૃઢ નિશ્ચય પૂર્વક મારામાં મન તથા બુદ્ધિ સ્થિર કરી ભક્તિ પરાયણ રહે છે. મન અને બુદ્ધિ ક્યાં લાગેલા છે? તો કૃષ્ણની સેવામાં દૃઢ નિશ્ચય પૂર્વક લાગેલા છે. આવો ભક્ત મને બહુ પ્રિય હોય છે, ભગવાન જણાવી રહ્યા છે. ચિત્રકેતુ મહારાજ કોણ હતા? અહીંયા જે ઘટના આવી રહી છે ચિત્રકેતુ મહારાજની, ખ્યાલ છે કોઈને? કઈ ઘટના છે આ? કોણ છે પિક્ચરમાં? શંકર ભગવાન ને પાર્વતી માતાજી અને શિવજી ચિત્રકેતુ અને મહારાજ કૃષ્ણ ભગવાનના અનન્ય ભક્ત હતા. હા બરાબર છે માતાજી. આગળ ખ્યાલ છે તમને ઘટના? હા, એટલે પાર્વતી માતાજી અને શિવજીને આ રીતે જોઈને ખુશ થાય છે કે ભગવાન પાર્વતી માતા અને શંકર ભગવાન કૃષ્ણ ભગવાનની બધું કહેતા હોય છે આ ભક્તોને, તો ખુશ થતા હોય છે ચિત્રકેતુ મહારાજજી, અને શંકર અને પાર્વતી માતાજીને એવું લાગે છે કે અમારી ઉપર હાસ્ય કરે છે. એવી કઈ સમથિંગ ઘટના છે. યસ માતાજી, તમે ખૂબ સારો પ્રયત્ન કર્યો, ખૂબ ખૂબ ધન્યવાદ. તો શિવજી છે અહીંયા, ઋષિ મુનિઓ બધા ત્યાં આવ્યા છે અને ક્લાસ લઈ રહ્યા છે. કયા ક્લાસ લઈ રહ્યા છે? શ્રીમદ ભાગવતમના વર્ગો અહીંયા લઈ રહ્યા છે. તો ક્લાસ લેતા હોય છે અને ત્યારે પાર્વતીજી એમના ખૂબ સમીપ અથવા તો ખોળામાં બેઠેલા હોય છે. તો ચિત્રકેતુ મહારાજ ઉપરથી આકાશ માર્ગે જઈ રહ્યા હતા. હવે જો આપણે જોઈ શકીએ કે વિમાનમાં એ આકાશ માર્ગે જઈ રહ્યા હતા. હવે જે સાયન્ટિસ્ટો છે એ શું કે હમણાંના આજકાલના, જયારે પહેલા આપણા ગ્રંથો વાંચતા તો શું કહેતા કે આ બધું મિથ છે, માઇથોલોજી એટલે કે મિથ, બધું ખોટું, હવામાં વાતો છે, આવું કઈ હોય? રામાયણ વાંચે તો કે પુષ્પક વિમાન, આવું કઈ હોઈ શકે? તો કે બધી તમારી હવામાં વાતો છે. આવું કઈ ગુરુત્વાકર્ષણ ફોર્સ ની અપોઝિટ ડાયરેક્શનમાં કઈ ઉડી શકે? આવું કઈ થઈ શકે? પરંતુ હમણાં થઈ શકે છે ને. આપણે જોઈએ છીએ જે હમણાં એરોપ્લેન છે કેવી રીતે ઉડી રહ્યા છે,
તો પ્રભુપાદ તો કહે છે કે હમણાંના જે એરોપ્લેન છે ને એ તો માત્ર ટીનના ડબ્બા છે. તો વાસ્તવમાં જો વિમાનનું વર્ણન જોવું હોય તો શ્રીમદ ભાગવતમમાં કરદમ ઋષિના વિમાનનો ઉલ્લેખ આવે છે. કેવું વિમાન હતું? તો આખી નગરી એમાં હતી, 1000 તો દાસીઓ હતી દેવહૂતિ માતાની, અને બગીચાઓ હતા, ત્યાં સ્વિમિંગ પુલ હતા. આવું બધું સુંદર દ્રશ્ય એક વિમાનની અંદર હતું. અને આવું નહીં કે ફક્ત પૃથ્વી લોક ઉપર જ ફરી શકીએ, એક લોકથી બીજા લોક ઉપર પણ જઈ શકીએ. આવું કરદમ ઋષિનું વિમાન હતું. તો અહીંયા આ જે ચિત્રકેતુ રાજા છે એ પણ આકાશ માર્ગે જઈ રહ્યા છે વિમાનથી, અને આ દ્રશ્ય જોઈને એમને આનંદ થાય છે, સ્મિત કરે છે એ, કારણ કે એમને આનંદ થાય છે કે કેવી સરસ રીતે ભગવાન છે એ મહાદેવ છે, જે શિવજી છે એ ભગવાનની લીલાઓનું વર્ણન કરી રહ્યા છે. તો પાર્વતીજી જયારે જોઈ છે ત્યારે એમને થોડુંક મિસઅન્ડરસ્ટેન્ડિંગ થાય છે, એમને થોડું ખોટું લાગી જાય છે કે મારા ઉપર હસે છે, એવું એમને લાગે છે કે હું શિવજીના આટલા સમીપ બેઠી છું એટલા માટે મારા ઉપર એ હાસ્ય કરી રહ્યા છે, એવું એમને લાગે છે. અને એ શું કરે તો શ્રાપ આપી દે છે ચિત્રકેતુ રાજાને. કયો શ્રાપ આપે છે? તો અધમ યોનિમાં, અસુર યોનિમાં તમને જન્મ લેવું પડશે. અને ચિત્રકેતુ મહારાજ જે છે એ ભગવાનના ભક્ત હતા, અને એમની પાસે એટલી પાવર હતી કે આ જે શ્રાપ આપ્યું છે પાર્વતીજીએ તો એને એ રોકી શકતા હતા, પરંતુ શું કરે છે, એને એક્સેપ્ટ કરી લે છે. તો ભગવાનના ભક્તો કેવા હોય છે, એટલે માટે શિવજી કહે છે કે જોયું શું કામ હું કહું છું. પાર્વતીજીને કહે છે કે મને જે વિષ્ણુના ભક્તો છે, જે કૃષ્ણના ભક્તો છે, એ મને ખૂબ પ્રિય છે. શું કામ? કારણ કે જો કેટલા સહનશીલ હોય છે. તો એ હસતા હસતા પાર્વતીજીનો જે શ્રાપ છે એને સ્વીકારી લે છે. અને નેક્સ્ટ બાદ જે વૃત્રાસુર વાળી ઘટના આવે છે, ઇન્દ્ર સાથે જયારે એમનું યુદ્ધ થાય છે, આવી બધી ઘટના આગળ શ્રીમદ ભાગવતમની આ ઘટના છે. તો આ ઘટના અહીંયા શું કામ લઈ રહ્યા છે? કારણ કે ભગવાનના ભક્ત કેવા હોય છે, સહિષ્ણુતા, આ ગુણધર્મ ભગવાનના ભક્તોમાં હોય છે. જે કોઈને કષ્ટ આપતો નથી, ભગવાનના ભક્ત કેવા હોય, અને જે અન્ય કોઈના કારણે અસ્વસ્થ થતો નથી. આપણે તો થોડીક વાત થઈ ગઈ કે અસ્વસ્થ થઈ જઈએ. હવે બહાર નીકળીએ ક્યાંક જવા માટે અને વરસાદ આવી ગયો તો પણ આપણે અસ્વસ્થ થઈ જતા હોઈએ. જે સુખ તથા દુઃખમાં, ભય તથા ચિંતામાં સમભાવ યુક્ત રહે છે, એવો એ ભક્ત મને ખૂબ પ્રિય હોય છે. હવે અહીં આ જે વ્યક્તિ છે કોણ છે આ પિક્ચરમાં? હરે કૃષ્ણ. હરિદાસ ઠાકુર. ના, હરિદાસ ઠાકુર નથી. બોલું માતાજી? સુરદાસ અને કૃષ્ણ ભગવાન. બિલ્વ મંગળ. બિલ્વ મંગલ ઠાકુર. હા, બિલ્વ મંગલ ઠાકોરજી છે. તો એમની ઘટના શોર્ટમાં લેવાનો આપણે પ્રયત્ન કરીશું. જિગ્નેશ પ્રભુજી, આર યુ ધેર? તો I will be come back. Just a moment. Give me 2 minutes. Okay. હરે કૃષ્ણ. તો બિલ્વ મંગલ ઠાકોરની આપણે વાત કરી રહ્યા હતા. બિલ્વ મંગલ ઠાકોર છે એ ખૂબ ધની કુટુંબમાં એમનું જન્મ થયેલું હતું. તો ધની કુટુંબમાં જન્મ હતું, અને કેવા હતા તો બધા જ જયારે મોટા થઈ જાય છે એટલે બધા જ કહેવાય ને કે ખોટી આદતો છે એમાં એ સપડાઈ જાય છે. બધા ખોટા વ્યસનો, ખોટી આદતોમાં એ પડેલા હોય છે. અને પછી શું થાય તો એક વખતની ઘટના છે કે એમના પિતાજીનો શ્રાદ્ધ હોય છે, અને પિતાજીનો શ્રાદ્ધ હોય છે ત્યાં જે પુરોહિતો છે એ આવે છે શ્રાદ્ધ માટે, જે કંઈ પણ પૂજા અને વિધિ હોય છે એ બધું કરવા માટે. તો ઉતાવળ કરતા હોય છે આજે બિલ્વ મંગલ ઠાકોર છે. શું કામ? કારણ કે એ એક ગણિકા હોય છે, ચિંતામણી નામ હોય છે, એમને મળવા માટે જવાનું હોય છે. ખૂબ ઉતાવળ કરી છે કે જલ્દી કરો ને, જલ્દી કરો ને. ને પછી તમને બધાને ખ્યાલ હશે કે પિતૃઓ માટે જયારે અર્પણ કરીએ તો વિષ્ણુને પહેલા ભોગ ધરાવવામાં આવે છે, પછી બ્રાહ્મણોને એ
પ્રસાદ આપવામાં આવે ને પછી ભોજનનું ગ્રહણ બધા જે ઘરવાળા છે એ કરી શકીએ. તો એ ત્યાં પ્રસાદ લેવા માટે પણ રોકાતા નથી, એટલી ઘાઈ ગડબડ કરે છે અને પોતાનો જે પ્રસાદ હોય છે પેક કરીને ત્યાંથી જવા માટે નીકળી જાય છે, ઓલી જે પેલી ગણિકા છે એને મળવા માટે. ને પછી શું થાય, તો જયારે નીકળી જાય છે ત્યારે થોડુંક મોડું થઈ જાય છે, અંધારો પડી જાય અને રસ્તામાં જયારે નીકળે છે તો નદી આવે છે રસ્તામાં. તો નદી આવે, નદી પાર કરીને જવાનું હોય છે. તો વરસાદના કારણે એ નદીમાં એટલું બધું જળ છે એ આવી જાય છે, પૂર જેવી અવસ્થા એ નદીની થઈ જાય છે. તો ત્યાં એમને લાકડા જેવું કંઈક મળે છે જેના સપોર્ટથી એ નદીને પાર કરી જાય. અને આગળ જઈને જયારે વીજળીનો ચમકારો થાય ત્યારે એ જોય છે તો શું, તો એ જે લાકડો સમજીને નદી પાર કરી એ શું હતું, એ કોઈનું શબ હતું, એટલે કે ડેડ બોડી હતી કોઈની. અને પછી ત્યાંથી નીકળીને આગળ જાય અને જે ફેન્સિંગ આવે ને, જે કમ્પાઉન્ડ હોય છે ઘરનું, તો ઓલી ગણિકા હોય એની ઘરની કમ્પાઉન્ડ હોય તો એ વોલ ઉપરથી પાર કરવાની હોય છે. તો પાર કરવા માટે એમને એમ થાય છે કે દોરી છે, તો દોરીને પકડીને પાર કરવા માટે પ્રયત્નો કરે. તો આગળ જઈને જોઈ તો શું એમને ખબર પડે છે કે પેલી બાજુ ચાલ્યા તો ગયા પાર કરીને, પરંતુ જેને દોરી સમજીને ગયા હતા એ તો શું નીકળ્યું, તો એ તો એક સાપ નીકળે છે. પછી અંદર જઈને એનું બારણું જે છે બંધ હોય છે, તો જોર જોરથી ખકડાવે છે. ને પછી એ ગણિકા બારણું નથી ખોલતું, કહે છે કે જલ્દી દરવાજો ખોલ. પછી એને કહે છે કે હું તો આટલી બધી કષ્ટ વેઠીને તને મળવા માટે આવી છું અને તું તો બારણા બંધ કરીને બેઠી છો. બધું એને બતાવે છે કે શબને લાકડો સમજીને આવ્યો અને કેવી રીતે અહીંયા સાપ હતું તો એને દોરી સમજીને હું પાર કરીને આવ્યો. તો ઓલી જે ચિંતામણી નામની ગણિકા હોય છે એ એમના અંદર એ જે પૂર્વજન્મના બિલ્વમંગલ ઠાકોરના પૂર્વજન્મના જે ગુરુ હતા, એ ગુરુ એના થ્રુ આવીને એક મેસેજ આપે છે. શું કહે છે કે મારી માટે આટલું બધું કષ્ટ તમે વેડફ્યું, આના બદલે જો તમે કૃષ્ણ માટે આટલો પ્રયત્ન કર્યો હોત તો તમને ભગવાનની પ્રાપ્તિ થઈ જાત. બસ આ વાક્ય જયારે સાંભળે છે તો પછી બિલ્વમંગલ ઠાકોર છે એ ડિસાઈડ કરી લે છે કે હવે મને વૃંદાવન જવા માટે નીકળવું છે. તો બધું છોડીને વૃંદાવન જવા માટે નીકળી જાય. પરંતુ કર્મો એવા હોય છે જેના લીધે ફરીથી રસ્તામાં એક સુંદર સ્ત્રીને જયારે જોઈ છે તો એની પાછળ પાછળ ચાલ્યા જાય. અને પછી ઓલી સ્ત્રી ઘરે જઈને એના પતિ પાસે કમ્પ્લેન કરે છે કે જો તો આ જે માણસ છે આ મારું પીછું કરી રહ્યું છે. તો પછી એ જે એના પતિ હોય છે એ પૂછે છે બિલ્વમંગલ ઠાકોરને, શું સમસ્યા છે, તમે શું કામ તમે આવું કરો છો? બિલ્વમંગલ ઠાકોર કહે છે કે તમારા જે પત્ની છે એમને તમે જરાક બોલાવો ને. પછી ઓલા જે ભાઈ હતા એ પોતાના પત્નીને બોલાવે છે અને બિલ્વમંગલ ઠાકોર એમને કહે છે કે તમારા વાળની જે પિન છે એ મને તમે આપો ને. તો પછી ઓલા જે માતાજી હતા એમના પત્ની હતા તો એ આપે છે વાળની પિન. અને બિલ્વમંગલ ઠાકોર શું કરે છે તો એનાથી પોતાની બંને આંખો છે એ ફોડી નાખે છે. કહે છે કે આ આંખના લીધે હું છે કે આ આંખ છે જે આસક્તિ ઉત્પન્ન કરે છે મને અને હું ફરીથી ભટકી જાઉં છું, તો આંખ જ મને નથી જોઈતી. તો આંખ છે એ ફોડી દે છે પિનની સહાયતાથી. પછી વૃંદાવન જવા માટે નીકળે છે અને ભગવાનની ખૂબ ભક્તિ કરે છે. ખૂબ સુંદર સુંદર ભજનો છે જે બિલ્વમંગલ ઠાકોરજીએ ગાતા હતા ભગવાન માટે. એટલે ભગવાન જો કેવી રીતે સુંદર રીતે ભગવાન પણ ત્યાં આવીને આવી રીતે બેસીને એમના ભજનો રોજ સાંભળતા હતા બિલ્વમંગલ ઠાકોર. તો પછી આજે બિલ્વમંગલ ઠાકોર જે 700 વર્ષ સુધી મુક્તિની દેવી આવે છે એમને લઈ જવા માટે, પરંતુ મુક્તિને પણ ઠોકર મારે છે. ભગવાનના ભક્તો કેવા હોય છે જેમને કોઈ કામના જ હોતી નથી, બસ ભગવાનની સેવા કરવું એ જ એમના જીવનનું ધ્યેય હોય છે. તો મુક્તિને પણ ઠોકર મારી દે છે અને 700 વર્ષો સુધી વૃંદાવનમાં રહે છે, ભગવાનની ખૂબ ભક્તિમય સેવા કરે છે. આવા ભગવાનના ભક્તો હોય છે. જે ભક્ત પ્રવૃત્તિઓના સામાન્ય ઘટનાક્રમ પર અવલંબિત રહેતો નથી, જે પવિત્ર, નિપુણ, ચિંતા રહિત તથા સમસ્ત દુઃખોથી મુક્ત છે અને કોઈ ફળ માટે પ્રયાસ કરતો નથી. પોતાના માટે એમને કોઈ પણ ફળ જોઈતું નથી. જે કંઈ પણ કરે છે એ કૃષ્ણ માટે કરતા હોય છે, કૃષ્ણ પ્રીત્યાર્થે કરતા હોય છે. તે મને અત્યંત પ્રિય છે એ ભગવાન જણાવી રહ્યા છે. અહીં આ પિક્ચરમાં જે વ્યક્તિના દર્શન થઈ રહ્યા છે કોણ છે? આ અને કયા કયા ગુણ ધરાવે છે? બધાને ખ્યાલ હશે કોણ છે આ? ભક્ત પ્રહલાદને ભક્ત મારવા પ્રહલાદ. ભક્ત શિરોમણી પ્રહલાદ મહારાજ. પ્રહલાદ. તો પ્રહલાદ મહારાજ છે કે કયા ગુણ છે પ્રહલાદ મહારાજમાં? પ્રાણ ભક્તિ, અનન્ય ભક્તિ. અન્ય ભક્તિ.
અનન્ય ભક્તિ છે, ભગવાન પ્રત્યે દૃઢ વિશ્વાસ છે એમને, કોઈ પણ સહિષ્ણુ. પરિસ્થિતિમાં વિચલિત થઈ રહ્યા છે, નથી થતા, ના વિચલિત નથી થતા. વિચલિત થતા નથી, સહિષ્ણુતા પણ છે એમની, સહનશીલતા કેટલી છે, ભગવાન ઉપર કેટલો વિશ્વાસ છે કે કેટલીક વખત એમના પોતાના પિતા છે એ એમને રોકે છે ભગવાનની ભક્તિ કરવા માટે, અને કેટલીક વખત પ્રયત્ન કરે છે એમને જાનથી મારવા માટે, પરંતુ પ્રહલાદ મહારાજ ક્યારેય વિચલિત થતા નથી, ભગવાનની યોજના પર એમને પૂર્ણ વિશ્વાસ હોય છે. તો કેટલીક વખત તો એમને પહાડી ઉપરથી ફેંકવામાં આવે છે, કેટલીક વખત ઝેરીલા સર્પોની વચ્ચે છોડવામાં આવે છે, અને અહીંયા આ પિક્ચરમાં જોઈ શકીએ છીએ કે હાથીની નીચે પણ ખસેડવાનો પ્રયત્ન કરવામાં આવે, અગ્નિમાં પણ એમને બેસાડવામાં આવે, તો પણ પ્રહલાદ મહારાજને ભગવાન ઉપર પૂર્ણ વિશ્વાસ હોય છે, ક્યારેય વિચલિત થતા નથી. જે કદી હર્ષ પામતો નથી કે કદી શોક કરતો નથી, જે પશ્ચાતાપ કરતો નથી કે કશું ઈચ્છતો નથી, પોતાના માટે કશું ઈચ્છતો નથી, પણ ભગવાન માટે જે કંઈ પણ કરતો હોય ભગવાન માટે એ કરતો હોય, અને શોક કરતો નથી અથવા તો હર્ષ પામતો નથી, તો પોતાના માટે એમની કોઈ અભિલાષા હોતી નથી. ભગવાનની સેવા કરવામાં જો ક્યારે એનાથી ભૂલ થઈ જાય, ક્યારેક ચૂકી જાય, તો પછી એને એ વાતનો શોક રહે છે. શુભ તથા અશુભ બંને વસ્તુઓનો પરિત્યાગ કરે છે. શુભ અશુભ, હવે કાળી બિલાડી છે તો રસ્તો ક્રોસ કરીને જતી રહે તો શું માનીએ આપણે કે અશુભ છે, પરંતુ ભગવાનના ભક્તો ભગવાનના દર્શન કરવા માટે જઈ રહ્યા છે, ભગવાનને ભોગ ધરાવવા માટે જઈ રહ્યા છે, તો એ ક્યારેય આવો વિચાર કરતા નથી. બિલાડી ગઈ, કઈ ફરક નથી પડતો, હું તો ભગવાનની સેવા માટે જઈ રહ્યો છું. કોઈ પણ શુભ અશુભ પરિસ્થિતિનો એમના ઉપર કોઈ પણ ફરક પડતો નથી, અસર થતો નથી. તે ભક્ત મને અત્યંત પ્રિય હોય છે. આ ચિત્રમાંના કયા વ્યક્તિ છે ને કયા કયા ગુણો ધરાવે છે? કોણ છે આ પિક્ચરમાં? અમરીશ મહારાજ. અમરીશ મહારાજ. અમરીશ મહારાજ છે. નવદા ભક્તિનો એક શ્લોક આપણે જે શ્રીમદ ભાગવતમાં આવે છે એ શ્લોક જોયું હતું. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સાખ્યમ અને આત્મ નિવેદનમ. તો 9 જે પ્રક્રિયા છે ભક્તિની, તો આ બધી જ રીતે 9 પ્રક્રિયાથી ભગવાનની ભક્તિમય સેવામાં પરોવાયેલા હતા અમરીશ મહારાજ જે છે. આ ઘટના કોઈને ખ્યાલ છે અમરીશ મહારાજની? હરે કૃષ્ણ. દુર્વાસા મુનિ વાળી છે હા માતાજી. હા એ જ છે. ખ્યાલ છે કોઈને? કોઈ શેર કરવા ઈચ્છે છે? ઓકે, હું જણાવી દઉં છું. અમરીશ મહારાજ એક વખતની ઘટના છે જ્યારે એકાદશીના બીજા દિવસે એટલે કે દ્વાદશીનો દિવસ હોય છે, હમણાં જ ગયું છે ને, કાલે જ ગયું દ્વાદશીનો દિવસ. એકાદશીના બીજે દિવસે આપણે શું કરીએ, તમને એક મેસેજ આવે છે ને ગ્રુપમાં, પારણાનો સમય એમાં આપેલું હોય છે ક્યારે પારણા કરવાનું, તો એ પર્ટિક્યુલર ટાઈમ ઉપર જ પારણા કરવાના હોય છે. વ્રતના બીજે દિવસે તેમની નિર્જલા એકાદશી હતી અને બીજા દિવસે પારણા કરવાનો જે સમય છે એ જયારે થાય છે ત્યારે એમની ત્યાં કોણ પધારે છે? તો દુર્વાસા મુનિ એમની ત્યાં પધારે છે. દુર્વાસા મુનિ આવે તો ખૂબ એમનું સ્વાગત કરે છે, સત્કાર કરે, અને પછી દુર્વાસા મુનિ છે એ સંધ્યા સ્નાન માટે નીકળી જાય છે ત્યાંથી. તો હવે દુર્વાસા મુનિને આવતા ખૂબ સમય લાગી જાય છે અને પારણાનો સમય અહીંયા જતો રહે છે. તો શું થાય, જો પારણાનો સમય જાય તો પછી કન્ટિન્યુએશનમાં ઉપવાસ એમનું ચાલુ રહે છે. તો એ પૂછે છે, આ જે અમરીશ મહારાજ છે પોતાના પુરોહિતોને બોલાવીને પૂછે છે કે આ કયો ઉપાય આપણે કરી શકીએ, સોલ્યુશન કઈ કાઢી શકીએ આજે થઈ રહ્યું છે, એટલે કે દુર્વાસા મુનિને લેટ થઈ રહ્યું છે આવવા માટે, તો શું કરી શકીએ આપણે? તો પછી એમના જે પુરોહિતો છે એ એમને એક ઉપાય બતાવે છે કે એક કામ કરીએ આપણે, કે તમે એક કામ કરો, ભગવાનનું જે ચરણામૃત છે ને, તો ચરણામૃત તો તમે સેવન કરી લો, એટલે કે પારણું પણ થઈ જશે અને દુર્વાસા મુનિ માટે તમે વેટ પણ કરી શકશો. તો આવો ઉપાય પછી એમને પણ યોગ્ય લાગે છે અને એ બસ પારણો કરે જ છે ચરણામૃતનું ભગવાનના સેવન કરીને. અને એટલામાં ત્યાં દુર્વાસા મુનિ પધારે છે અને જયારે જોઈ છે તો દુર્વાસા મુનિને ખૂબ ક્રોધ આવી જાય છે. તો એ વિચારે છે કે અરે મારા માટે તમે વેટ પણ ન કર્યું, અને એ ખૂબ ક્રોધિત થઈ જાય છે. અને એમની જે જટાઓ હોય છે એમાંથી એક ખૂબ મોટા ભયાનક એવા અસુરને ઉત્પન્ન કરે છે, જે અમરીશ મહારાજને બસ
મારવા જ એમની પાસે આવી રહેતો હોય છે. તો અંબરીશ મહારાજ શું કરે છે? હાથ જોડીને પ્રાર્થના કરે છે, ભગવાનને સ્મરણ કરે છે ભગવાનનું આવી પરિસ્થિતિમાં પણ, કારણ કે નવધા ભક્તિ એ કરતા હતા, ભગવાનની અનન્ય ભક્તિ કરતા હતા. તો ભગવાનનું સ્મરણ કરે છે કે જો આજ મારો અંતિમ સમય હો છે ભગવાન તો ઠીક છે, સ્વીકાર કરી લે છે, અને ભગવાનનું સ્મરણ કરે છે. અને પછી શું થાય? તો ભગવાન જે છે, ભગવાન પોતાના ભક્તોનું રક્ષણ ભગવાન સદૈવ કરે છે. ભગવાન પણ ભગવદ્ ગીતામાં પણ વારંવાર કહે છે ને, ભગવાન પોતાના ભક્ત માટે શું કરે? ત્યાં સુદર્શન ચક્રને મોકલે છે અંબરીશ મહારાજની રક્ષા કરવા માટે. અને સુદર્શન ચક્ર આવીને પહેલા તો આજે મોટો અસુર છે એને મારી નાખે છે, એને ખતમ કરી નાખે, અને પછી દુર્વાસા મુનિના પાછળ પડી જાય છે. તો દુર્વાસા મુનિ ત્યાંથી ભાગવા લાગે છે પોતાના પ્રાણની રક્ષા કરવા માટે. એ દોડતા જાય, એટલો દોડી, પણ સુદર્શન ચક્ર તો કઈ પીછું એમનું છોડતો નથી. તો દોડતા દોડતા બ્રહ્માજી પાસે પહોંચી જાય. બ્રહ્માજીને કહે છે કે મારી સહાયતા કરો. બ્રહ્માજી હું તો એમાં કઈ ન કરી શકું. શિવજી પાસે જાય છે, શિવજી પણ સહાયતા કરવા ના પાડી દે છે. પછી એ કહે છે કે આ તો જેનો છે વિષ્ણુનો છે સુદર્શન ચક્ર, તમે વિષ્ણુ પાસે જાઓ અને ત્યાં પ્રાર્થના કરો. પછી વિષ્ણુના લોકમાં જાય, વિષ્ણુ ની આગળ પછી નતમસ્તક થાય છે અને કહે છે કે આ સુદર્શન ચક્રથી મારી રક્ષા કરો. પછી ભગવાન કહે છે, શું કહે છે કે તમે મારા ભક્તનો અપરાધ કર્યો છે. ભગવાન છે ને એક વખત ભગવાન પ્રત્યે અપરાધ કરીએ તો ભગવાન એક વખતની ક્ષમા કરી શકે, પરંતુ જો ભક્તોનો આપણે અપરાધ કરીએ ને, એટલે જયારે સૌથી મોટો અપરાધ ઇસ્કોનમાં પણ કહેવામાં આવે છે ને, કયો છે? તો વૈષ્ણવ અપરાધ છે. તો ભક્તોનો અપરાધ કર્યો છે તમે, તો હવે તમે એક કામ કરી શકો છો કે જેના માટે આ સુદર્શન ચક્ર આવ્યો છે, એટલે કે અંબરીશ મહારાજ, એમની તમે રિક્વેસ્ટ કરી શકો છો, એમની તમે ક્ષમા યાચના કરો. પછી દુર્વાસા મુનિ ફરીથી અંબરીશ મહારાજ પાસે જાય અને એમની ક્ષમા યાચના કરે છે. અને પછી અંબરીશ મહારાજ, ભગવાનના ભક્તો કેવા હોય છે એટલા માટે અહીંયા આ કથા આપેલી છે, શ્રીમદ ભાગવતમની આ ઘટના છે. તો અંબરીશ મહારાજ પછી હાથ જોડીને વિનંતી કરે છે કે જે કંઈ પણ મેં ભક્તિમય સેવા કરી હોય આખા જીવન દરમિયાન, તો એનું જે કંઈ પણ ફળ જો મને પ્રાપ્ત થવાનું હોય, તો એ ફળની બદલામાં હું ઈચ્છું છું કે દુર્વાસા મુનિના પ્રાણની રક્ષા થાય. ભગવાનના ભક્તો આવા હોય છે. તો જણાવે છે ભગવાન કે જેઓ શત્રુઓ તથા મિત્ર સાથે સમાન રીતે વર્તે છે. અંબરીશ મહારાજની ઘટના જોઈએ આપણે કે શત્રુઓ અને મિત્ર કોઈ પણ હોય તો બધા સાથે સમાન રીતે વર્તે. શત્રુ કોઈ હોય તો પછી ભગવાનની જ કોઈ યોજના હશે એમાં, અને મિત્ર કોઈ મળે તો પછી ભગવાનની મારા ઉપર કૃપા છે કે આવા મને મિત્ર મળ્યા. જે માન તથા અપમાનમાં, ઠંડી તથા ગરમીમાં, સુખ તથા દુઃખમાં, કીર્તિ તથા અપકીર્તિમાં સમભાવયુક્ત રહે છે, કોઈ પણ પરિસ્થિતિમાં વિચલિત થતા નથી. જે દુઃસંગતિ સદા અળગો રહે છે. સૌથી ઇમ્પોર્ટન્ટ છે, સંઘનું મહત્વ ખૂબ હોય છે. આગળના અધ્યાયમાં પણ આપણે ચર્ચા કરીશું. તો અહીંયા કીધેલું છે કે દુઃસંગતિ, જો સારો સંગ આપણને ન મળે તો એટલીસ્ટ આ આપણી ફરજ છે કે દુઃસંગ જે છે એનાથી અળગો રહેવાનું છે, એનાથી દૂર રહેવાનું છે. સદા મૌન ધારણ કરે છે. મૌન ધારણ કરે છે એટલે બસ ચૂપ, કોઈની સાથે કઈ બોલતું નથી, આવું તો નહીં. મૌન ધારણ ક્યારે કરી? જયારે પ્રજલ્પ, શ્રીમદ ભાગવતમાં પ્રભુજી કહે છે ને, પ્રજલ્પ એટલે કે જે દુનિયાવી વાતો થતી હોય ત્યાં એ છે એની બોલતી ત્યાં બંધ થઈ જાય છે. કેવી વાતો છે? તો હમણાં જે છે ઇલેક્શન ગયું, તો ચૂંટણી થઈ છે, અથવા તો રશિયા યુક્રેનનું યુદ્ધ થઈ રહ્યું છે, શેર માર્કેટનું શું થઈ રહ્યું છે, આવી બધી કોરોનાની ફરીથી એક લહેર આવવાની છે, આવી બધી જે દુનિયાવી વાતો છે ત્યાં કેવું થઈ જાય? ત્યાં એ મૌન થઈ જાય છે. અને ભગવાનના ગુણ અને લીલાનું જ્યાં વર્ણન થાય ત્યાં એ વાચાલ થઈ જાય છે, ત્યાં એ બોલવા માંડે છે. ભગવાનના જયારે પણ બોલે, ભગવાનના વિશે બોલે છે, એને મૌન ધારણ કરે છે, તથા મળે તે વસ્તુથી સંતુષ્ટ રહે છે. જે નિવાસ માટે ઘરની પરવા કરતો નથી, જે ભગવાને આપ્યું છે એમાં સંતુષ્ટ રહે. જે જ્ઞાનમાં દૃઢ રહે છે અને ભક્તિમાં સંલગ્ન રહે છે, આવો મનુષ્ય મને અત્યંત પ્રિય છે. હવે આ ચિત્રમાં કોણ છે આ, અને તેમના દ્વારા દર્શાવવામાં આવેલા ગુણોને નામ આપો. કઈ ઘટના થઈ રહી છે અહીંયા? હરે કૃષ્ણ. કૃષ્ણ સુદામા. જી, કૃષ્ણ અને સુદામા. સુદામા છે, કેવા છે સુદામા? કયા ગુણ છે એમનામાં? ઓ યાચક, માગણી નહીં કરવી. સાક્ષર એમની પરિસ્થિતિ કેવી હોય છે? એ ખૂબ જ ગરીબ હોય છે, એટલે એમણે માગણી નહીં કરવાનો.
ભગવાનની જે યોજના છે એના ઉપર ભગવાનના જે ભક્તો છે એમને પૂર્ણ વિશ્વાસ હોય છે. ક્યારે પણ એ ભગવાન પાસે કમ્પ્લેન કરતા નથી. એમના પત્ની જ્યારે એમને રિક્વેસ્ટ કરે છે કે તમારા દ્વારિકાધીશ છે એ તો તમારા મિત્ર છે, એમને તમે મળી આવો, તો એ મળવા જવા માટે ક્યારેય તૈયાર ન હોતા. અને માગણી માટે તો તૈયાર પછી નથી જ થતા એ, પરંતુ પછી દર્શન કરવા માટે તૈયાર થઈ જાય છે. પણ ખાલી હાથ કેમ જવા? તો પૌવા છે એ લઈ જાય છે, ભગવાનને ભેટ કરવા જાય છે ત્યારે. તો ભગવાન છે પોતાના ભક્ત સાથે પછી કેવી રીતે રેસિપ્રોકેટ કરે? તો ભગવાનને પોતાના ભક્તની સેવા કરવામાં ખૂબ આનંદ આવે છે. તો ભગવાન એમના ચરણ છે એ ચરણ પખાડે છે. ભગવાન એમના એમને કેવી રીતે એમનો સત્કાર કરે છે ભગવાન. અને લક્ષ્મીજી નો જે સાક્ષાત અવતાર છે રૂક્મિણીજી, એ જે છે ચામર ઝુલાવે છે. તો આવી રીતે ભગવાનના જે ભક્તો હોય છે ક્યારે પણ ભગવાનથી કમ્પ્લેન નથી કરતા. જે ભગવાન આપે છે એમાં સંતુષ્ટ રહે છે. જયારે દ્વારિકામાં ગયા હતા ત્યારે પણ ભગવાન પાસે પછી કશું માંગતા નથી. તો જેઓ આ ભક્તિ યોગના અવિનાશી પંથનું અનુસરણ કરે છે અને મને પોતાનું સર્વોપરી ધ્યેય માની શ્રદ્ધાપૂર્વક પૂર્ણ રીતે મારામાં પરાયણ રહે છે, તેવા ભક્તો મને અતિશય પ્રિય હોય છે. જો રૂક્મિણી જે છે એ ચામર ઝુલાવી રહ્યા છે. તો આવી રીતે સુદામાજીનો સત્કાર કરે છે ભગવાન, પોતે એના ચરણ કમળ ધોય છે. તો ભગવાનને ખૂબ ગમે છે પોતાના ભક્તોને ગ્લોરીફાઈ કરવાનું, પોતાના ભક્તોની સેવા કરવાનું. પાર્થસારથી બને છે ને ભગવાન. તો આવા બધા ગુણો છે એ ભગવાનના ભક્તો ધરાવે છે. ભગવાન કહે છે કે આવા ભક્તો મને ખૂબ પ્રિય છે. અચ્છા, તો કૃષ્ણના પ્રિય થવા માટે આટલા બધા ગુણોનું ડેવલપમેન્ટ કરવું પડશે? તો પછી શરૂઆત કરી દઈએ. આજે કઈ ગુણની પ્રેક્ટિસ કરવાની છે? સહિષ્ણુતા. આજે આખો દિવસ સહિષ્ણુતાની પ્રેક્ટિસ કરીશ. કાલે સુખ દુઃખમાં સમ કેમ રહેવાનું. પરમ દિવસે સ્વામિત્વની ભાવના નથી રાખવાની. આવા બધા ગુણોની પ્રેક્ટિસ કરવાની છે. એક એક દિવસ એક એક ગુણ આવું કરવાનું છે? નથી કરવાનું. સૌથી ઇમ્પોર્ટન્ટ જે ભગવાન કહે છે, તો ભગવાનની જો અહીંયા લાસ્ટમાં ભગવાને શું આપી દીધું છે ને કન્ફ્યુઝન, કે મને પોતાનું સર્વોપરી ધ્યેય માની શ્રદ્ધાપૂર્વક પૂર્ણ રીતે મારામાં પરાયણ રહે છે. તો ભગવાનમાં જો શ્રદ્ધાપૂર્વક ભક્તિભાવપૂર્વક પરાયણ રહીએ, ભક્તિની સેવા કરીએ, તો બીજા બધા જે ગુણો છે એ ઓટોમેટિકલી ડેવલપ થઈ જાય છે. તો અધ્યાય 12 માં આપણે જોઈ ગયા છીએ અર્જુને પૂછપરછ કરી હતી વ્યક્તિવાદ અને કે નિરાકારવાદ. આના વિશે ભગવાને જણાવ્યું હતું કે બંને જે રસ્તા છે ભગવાનની તરફ જાય છે, પરંતુ કૃષ્ણ ભક્તિની સર્વોપરિતા ભગવાને જણાવી. અને ભક્તિના પ્રગતિશીલ તબક્કા વિશે આપણને જ્ઞાન આપ્યું. સૌથી ઉપર હતું તો અનન્ય ભક્તિ. એ ન થાય તો પછી વૈદિક સાધના ભક્તિ. એ પણ ન થાય તો મારા માટે કર્મ કર. એ ન થાય તો નિષ્કામ કર્મ, ફળો છે મને અર્પણ કરી દે. એ પણ નહીં થાય તો ધ્યાન, જ્ઞાન. આવા બધા સ્ટેજીસ છે ભગવાને આપ્યા. પછી ભગવાન કૃષ્ણને કેવા ગુણો પ્રિય છે, કેવા ભક્તો પ્રિય છે એ વિશે જ્ઞાન આપ્યું છે. તો એક એક ગુણની અલગથી પ્રેક્ટિસ કરવાની કોઈ જરૂર નથી. આપણે ભક્તિમય સેવા કરીશું ને, હરે કૃષ્ણ મહામંત્રમાં જેટલી પાવર છે. તો જયારે આપણે જપ રેગ્યુલરલી કરીશું ને, તો બધા ગુણો છે એ ઓટોમેટિકલી ડેવલપ થઈ જાય છે. પછી આની સુંદર, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ અને સુંદર મજાનો અધ્યાય ભક્તિ યોગ નામનું જે અધ્યાય છે એ પૂર્ણ થાય છે. તમે બધાએ ખૂબ શાંતિપૂર્વક અને ખૂબ ધૈર્યપૂર્વક મને સાંભળ્યું. બધાને ખૂબ ખૂબ આભાર. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ સર્વેને. હરે હરે કૃષ્ણ.